Sorry, because it was to be streamed, so we did like that. Okay. ગઈકાલના રિવિઝનમાં so we said ભગવાનને 3 સ્ટેજમાં રિયલાઇઝ કરી શકાય છે. હરે કૃષ્ણ. સો દિશા માતાજી, you can give an opportunity to whomever raises their hands કે ભગવાનને કયા કયા 3 સ્ટેજમાં રિયલાઇઝ કરી શકાય છે. હરે કૃષ્ણ. This is very important point because it is a basis for whoever can, જેને પણ દિશા માતાજી અનમ્યુટ કરે, request them to please answer so that we can rotatingly have a discussion. हरे कृष्ण प्रभुजी. कौन बोले छे? हरे कृष्ण. राकेश जोशी बोलू છું. યસ, રાકેશ જોશી પ્રભુ. હરે કૃષ્ણ. રાકેશ જોશી પ્રભુ, પહેલા તમે આન્સર આપો એ પહેલા એક પોઈન્ટ, તમે મને મેસેજ કર્યો તો કે તમને મહાત્મા જોઈએ છે, તો પહેલા અધ્યાયની જે સ્લાઇડ છે એમાં મળી ગયું છે મહાત્મા. હા, મળી. ઓકે, યસ. તો કયા 3 સ્ટેજમાં ભગવાનને આપણે ઓળખી શકીએ છીએ? એક બ્રહ્મ જ્યોતિ, બીજું પરમાત્મા જે આપણા અંદર જ છે સોલમાં, ને ત્રીજું ભગવાન. યસ, પરફેક્ટ. થેન્ક યુ પ્રભુ. ક્યાંથી બોલો છો પ્રભુ? હું મુંબઈથી બોલું છું. હરી બોલ. સરસ. મનદીપ મહેતા પ્રભુએ પણ લખ્યું છે, એટલે જેને બોલવાનો ચાન્સ ના મળે એ ફટાફટ ટાઈપ કરી દે ને, તો અહીંયા આગળ મારી પાસે આવી જશે. સો આઈ વિલ બી હેપી કે ઓહો, સો મેની પીપલ નોઝ ધ આન્સર, રાઈટ? હા, પણ જો બોલવા વાળાએ ચેટબોક્સ નહીં જોવાનું. સો એમાંથી આન્સર સાચો ખોટો કાંઈ પણ મળી શકે છે. સો પ્લીઝ ગીવ મી આન્સર્સ. ઓકે, સો ધેટ વી સી કે ભગવાનને 3 સ્ટેજમાં અનુભવી શકાય છે: બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. ઓકે, બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન, એનું એક આપણે ઉદાહરણ આપ્યું હતું, અને એ ઉદાહરણ સાથે આપણે સમજાવ્યું હતું કે કેવી રીતે બ્રહ્મને પરમાત્માથી અને પરમાત્માને ભગવાનથી અલગ કરી શકાય, રાઈટ? સો હુ કેન ટેલ ધેટ કે એ ઉદાહરણ કયું હતું અને એની સાથે કેવી રીતે મેચ કરી શકાય? સો અગેન ઓવર ટુ દિશા માતાજી. પણ તમને તક ન મળે ને તોય પ્લીઝ તમે હાથ ઊંચો કરજો, એટલે મને ખબર પડે કે તમને ખ્યાલ તો છે, તમને આવડે છે. કાં તમે ચેટબોક્સમાં લખજો, તમને જે અનુકૂળ પડે, બરાબર? પણ ઇટ હેલ્પ્સ ટુ નો. એક ઉદાહરણ હતું, એની સાથે બ્રહ્મ, પરમાત્મા અને ભગવાનને સરખાવેલા આપણે. એક મિનિટ, રાકેશ પ્રભુ, યુ કેન મ્યુટ યોરસેલ્ફ, કારણ કે વિલ બી ધ નેક્સ્ટ પર્સન. પણ તમે હાથ ઊંચો કર્યો, આઈ અન્ડરસ્ટેન્ડ, યુ નો. સો યસ, ઉદાહરણ કોણ કહેશે? બોલ. હરે કૃષ્ણ પ્રભુજી. યસ, બોલો લલિત કુમાર પ્રભુ. સૂર્યના કિરણો એટલે બ્રહ્મ કે તેજ, સૂર્યની સપાટી છે એ પરમાત્મા સાથે સરખાવી છે, અને સૂર્યદેવ છે એ ભગવાન જોડે. સૂર્યદેવ. હરી બોલ. બહુ સરસ. થેન્ક યુ. વેરી નાઇસ ટુ હિયર. સો આઈ મીન પ્રેસાઇઝ અને કોન્ફિડન્સ સાથે આન્સર હોય, સો દેટ મીન્સ કે એ કોન્સેપ્ટ તમે આખો, જેને કહેવાય ને કે ઉતાર્યો છે આપણા હૃદયમાં. સો દેટ ઇઝ વન પોઈન્ટ. અનધર આપણે એક પોઈન્ટ જોયો હતો કે ભગવાન એટલે શું, ભગવાનની વ્યાખ્યા જોઈ હતી. તો ભગવાનની વ્યાખ્યા શું છે? નંબર 1 કોણે આપી હતી? અને યસ, દેટ 2 પોઈન્ટ્સ. હુ વિલ ટેલ? યસ, પ્લીઝ રેઝ યોર હેન્ડ, અને આઈ રિક્વેસ્ટ દિશા માતાજી to give chance to whoever new person is raising their hand. Hare Krishna Prabhuji. Manan Bhatt Prabhu, right? Hare Krishna Prabhuji. હા હા, સાંભળું છું, બોલો ને. જી, આપનો પ્રશ્ન હતો કે ભગવાન એટલે ભગવાનમાં 6 ગુણ હોય: ઐશ્વર્ય, વીર્ય, યશ, શ્રી, જ્ઞાન અને વૈરાગ્ય. હરી બોલ. સરસ. આઈ હોપ કે તમે જોઈને નથી બોલતા. ના ના પ્રભુજી, બિલકુલ નહીં. થેન્ક યુ પ્રભુ, મનન પ્રભુ, થેન્ક યુ વેરી મચ. સો યસ, પણ મારો બીજો પ્રશ્ન છે, એના માટે તમે બીજા કોઈને ઓપોર્ચ્યુનિટી આપી શકો છો દિશા માતાજી, કે એની વ્યાખ્યા કોને કરી? આપણને આ વ્યાખ્યા કોને આપી? હુ ગેવ ધીસ ડેફિનેશન? ઓકે, સો આઈ થિંક ગીતા દિવાન માતાજી વોઝ રેઝિંગ હર હેન્ડ. યુ કેન અનમ્યુટ હર. એમને અંદર ફાવતું નથી લાગતું, અનમ્યુટ કરવું પડશે માતાજી. એક પેલું માઇક જેવું બટન હોય ને, એની ઉપર ક્લિક કરવાનું. નથી થતું. એક મિનિટ, રાકેશ પ્રભુ. ઇફ ગીતા માતાજી કેન ડુ ઇટ. એક મિનિટ. આઈ ડોન્ટ નો.
એમને બોલવાનું નથી ભાવે, એની સમ ઇસ્યુ. ઓકે, what we can do. રાકેશ પ્રભુ તમે બોલો. We will take her some other time. તો કોને વ્યાખ્યા આપી? વેદવ્યાસના પિતા પરાશર મુનિ. હરી બોલ. અને ગ્રંથનું નામ શું છે? ગ્રંથનું નામ એ ખબર નથી. યસ ગીતા માતાજી અનમ્યુટ છે. એટલે આપે શું પૂછ્યું કે આ ભગવાનની વ્યાખ્યા જેમને આપી પરાશર મુનિએ, રાકેશ પ્રભુએ જવાબ આપ્યો, પણ એ કયા ગ્રંથમાં લખ્યું છે? ઓકે, whom can we tell? Yes, nobody is telling. Then we can go back to Ujjwal Solanki Prabhu, Paresh Shah Prabhu, બંનેના હેન્ડ રેસ છે. Either of them you can give opportunity. ઉજ્જવલ બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, વિષ્ણુ પુરાણમાં આપેલું છે સર. વિષ્ણુ પુરાણમાં, યસ, વિષ્ણુ પુરાણમાં છે, ભગવાનના વ્યાખ્યા આપેલી છે. રાઈટ, થેન્ક યુ ઉજ્જવલ પ્રભુ, થેન્ક યુ. સો આ બેસિક કોન્સેપ્ટ છે. આ ખાલી રિવિઝન કરવાનો મિનિંગ શું છે કે આપણા હૃદયમાં અંદર ઉતરી જાય, બરાબર, અને વારે વારે એને આપણે રિવિઝિટ કરશું સો ધેટ આપણને આ જે કોન્સેપ્ટ છે એ જ્યારે કોઈ વ્યક્તિ પૂછતો હોય અને બીજો વ્યક્તિ જવાબ આપતો હોય ત્યારે તમને એ સાંભળવાથી એ વધારે યાદ રહે કમ્પેર ટુ તમે ખાલી વાંચો ને પુસ્તકને ખાલી, તો એ યાદ રહે એના કરતા ચર્ચાથી વધારે યાદ રહે. તો ભગવાનને 3 સ્ટેજમાં સમજી શકાય: બ્રહ્મ, પરમાત્મા, ભગવાન. અને ભગવાન એટલે શું? તો સડ ઐશ્વર્ય જેનામાં હોય, ખાલી સૌંદર્ય હોય એવું નહીં, ખાલી સંપત્તિ હોય એવું નહીં, ખાલી શક્તિ હોય એવું નહીં, ખાલી ત્યાગ હોય એવું નહીં, ખાલી what else is remaining? સંપત્તિ, ત્યાગ, શક્તિ, સામર્થ્ય, અને one more thing. Yes, what I am missing, please tell, please fill in the gaps. This is why I always said that. That is why it is always said that satsang is important. Hari bol. Okay, Gyan. Yes, Gyan. Ravi Solanki Prabhu. Yes, thanks a lot. Vairagya આવી ગયો. વૈરાગ્ય હું બોલ્યો હતો. લલિત કુમાર પ્રભુ, thanks. મીર આસ્તિક. ઓકે, સો ધેટ ઇઝ વોટ ભગવાન ઇઝ. ઓકે, ભગવાન વ્યક્તિ છે, તો એટલા માટે એનામાં આ બધી જ એમનામાં ખાસિયતો છે. મારી સ્ક્રીન દેખાય છે દિશા માતાજી? દિશા માતાજી, હરે કૃષ્ણ. યસ પ્રભુજી. ઓકે, આઈ હોપ કે મેં કંટ્રોલમાં ડિસ્ટર્બન્સ નથી કર્યું. ઇઝ ધ કંટ્રોલ વિથ યુ? યસ પ્રભુજી, નથી. ઓકે, થેન્ક્સ. સો ત્રીજો અધ્યાય શ્રીમદ ભગવદ ગીતા, કર્મયોગ. તો કર્મ વિશે ઘણા બધા પ્રશ્નો હોય આપણા મનમાં કે શું કરવું ને શું ના કરવું, ને ક્યારેક તો એટલી અસમંજસ હોય કે આપણો ઘણો બધો સમય અને શક્તિને આપણું જેને કહેવાય ને કે બેધ્યાનપણું એમાં થઈ જાય કે નિર્ણય જ ન લઈ શકીએ. રાઈટ, અર્જુન એવી જ પરિસ્થિતિમાં હતો. અને ભગવાને છેલ્લે તમને ખ્યાલ હોય તો બીજા અધ્યાયમાં આઈ થિંક એન્ડમાં એક શ્લોક છે, નંબર મને એક્ઝેક્ટ યાદ નથી, મે બી 46 ઓર વોટ, નો મે બી સ્ટીલ ફાર. એમાં ભગવાને કીધું છે દુહરેણ યવી કર્મ. એટલે ભગવાને કીધું કે બુદ્ધિ વાપર અને બુદ્ધિનો ઉપયોગ કરી અને જે ન કરવાના કર્મો હોય તું ન કરીશ. ભગવાને એવું કીધું. તો અર્જુન જે છે એ શબ્દ પકડી લે છે, કારણ કે અર્જુનજી જે છે એમને બધાય 5 પ્રશ્નોના જવાબ એમને બીજા અધ્યાયમાં ભગવાને આપી દીધા. ગીતા ઇઝ ફિનિશ્ડ, નો મોર ઇન્ફોર્મેશન, નો મોર નોલેજ. ત્યાં જ વાત પતી ગઈ હોત. પણ અર્જુનજી જે છે એ આપણા બધાના જેને કહેવાય ને કે પ્રતિનિધિ રૂપ છે. એમને ખબર હતી કે ભવિષ્યમાં મારા તમારા જેવા ઘણા બધા લોકો આવશે કે જેમને મનમાં ઘણા બધા પ્રશ્નો હશે. ખાલી આ 5 પ્રશ્નોના સીધા જવાબથી એમને ફાયદો થાય એના કરતા હું વધારે એક પ્રશ્ન જે પોઈન્ટ છે એને વધારે ડિટેલમાં પૂછી લઉં, અને જેથી કરીને દેટ કેન હેલ્પ સો મેની પીપલ. રાઈટ, એટલે કર્મયોગ ઉપર હવે અર્જુન જાય છે. તમે મને એમ કહો છો કે બુદ્ધિ વાપરીને ન કરવાના કામ ન કરીશ, તો અહીંયા મને લડવામાં શું કામ જોતરો છો? આટલા બધા લોકો મરી જશે, મને એવા કામમાં શું કામ જોતરો છો? એટલે અર્જુન પછી પૂછે છે કર્મ એટલે શું. આખું જ એનું જે સાયન્સ જે છે ભગવાન અહીંયા સમજાવશે, અને ફર્ધર આગળ 5મા અધ્યાયમાં એને એક અલગ એંગલથી, એક અલગ જેને કહેવાય ને કે ડાયરેક્શનથી આપણને જોવાનો ફરીથી મોકો મળશે. સો કર્મયોગ અધ્યાય 3 ભગવદ ગીતા આપણે શરૂઆત કરીએ. સો આપણે જે પહેલું જોઈ લીધું કે બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. તો બ્રહ્મ જે છે એ ભગવાનના શરીરનું તેજ છે.
maybe at the cost of repetition third time also. It's effulgence of the body of the Lord. ભગવાનના શરીરનું તેજ છે. તેજમાં હંમેશા વિવિધતા ન હોય. એટલે જ્યારે જે લોકો ઇમ્પર્સનલિસ્ટ છે અથવા તો અવ્યક્તિત્વવાદી છે, એ લોકો એમ કે આંખો બંધ કરીને તેજમાં ભગવાનને તેજમાં જુઓ તો they also progress. એવું નથી કે એ લોકો પ્રોગ્રેસ નથી કરવાના, બટ એ જે છે એ જગ્યા ઉપર જઈને પ્રભુપાદ એવું કહે છે કે એમને બહુ ટાઈમ ત્યાં આગળ રહી ન શકે, કારણ કે હ્યુમન જે આત્મા જે છે, આત્માને વિવિધતા જોઈએ છે, કારણ કે વિવિધતા એ જ આનંદનો સ્તોત્ર છે. એટલે એ લોકો ફરીથી પાછા આવે છે. દે હેવ ટુ કમ બેક. પ્રભુપાદ એવું કહે છે કે ઘણા બધા મિશન છે, ઘણા બધા આપણા સ્પિરિચ્યુઅલિસ્ટ છે ભારતમાં. એકચ્યુઅલી વર્લ્ડમાં જુઓ તો બહુ ઓછા લોકો જે છે કે હવે આસ્તિક રહ્યા છે. મોટાભાગની પોપ્યુલેશન ધીમે ધીમે એટલીસ્ટ નેક્સ્ટ જનરેશન ઇઝ ગોઈંગ ટુ બી નાસ્તિક લોકો છે. દે ડોન્ટ બિલીવ ઇન ગોડ, બરાબર. પણ જે આસ્તિક છે, સમજો ભારતમાં 70% આસ્તિક છે, તો એમાંથી 90% જે છે એવા નીકળે કે ભગવાનને વ્યક્તિ તરીકે સ્વીકારવા માટે તૈયાર ન હોય, અવ્યક્તિત્વવાદી કહેવાય. તો એ જે અવ્યક્તિત્વવાદી અથવા ઇંગ્લિશમાં જેમને ઇમ્પર્સોનલિસ્ટ કહેવાય, એ ઇમ્પર્સોનલિસ્ટને પ્રભુપાદ એમની ભગવદ્ ગીતામાં માયાવાદી કહે છે. એટલે તમને વારે વારે માયાવાદી વાંચવા મળે ભગવદ્ ગીતા યથારૂપમાં, તો તમારે બિલકુલ એમાં એવું નહીં થવાનું કે આ શબ્દ શું છે. આ શબ્દ માયાવાદી એટલે કે જે લોકો એવું માને છે કે ભગવાન જ્યારે અહીંયા આગળ આવે છે આ ધરાતલ પર, ત્યારે ભગવાનનું જે શરીર હોય છે એ ભૌતિક તત્વોનું બનેલું હોય છે, અને ભગવાન જાય એટલે આપણે જેવી રીતે મરી જઈએ ને આપણું પંચમહાભૂતોનું શરીર પંચમહાભૂતમાં ભળી જાય, કે અમુક લોકોને શરીરને બાળી નાખવામાં આવે, અમુક લોકોને દાટી દેવામાં આવે, તો એવી રીતે ભગવાનનું પણ શરીર જે છે એ પંચમહાભૂતો વાળું છે ને એમાં ભળી જાય. those people are called માયાવાદી, બીકોઝ એ લોકો માયામાં બિલીવ કરે છે કે ભગવાનનું શરીર પણ માયાવાળું છે. ભગવાન પણ અહીંયા આવે ત્યારે માયાથી બદ્ધ થઈ જાય છે. માયા એટલે શું, આપણે 14મા અધ્યાયમાં જોઈશું. 3 ગુણોથી માયા જે છે આપણા બધાને કંટ્રોલ કરે છે. તો એવું માનવા વાળા લોકો એવું માને છે કે ભગવાન તો બ્રહ્મ છે, અને બ્રહ્મ શું છે, તે જ છે. સો આપણે શું કરવાનું, આપણું ધ્યેય શું હોવું જોઈએ, બ્રહ્મમાં ભળી જાવ. એટલે નો ડાઉટ એ નાસ્તિક લોકો જે છે એનાથી અલગ છે, પણ સ્ટીલ પ્રભુપાદ કહે છે કે દેટ ઇઝ ઓલ્સો વેરી ડેન્જરસ પોઝિશન. કારણ કે એ લોકો કે જે લોકો આ બ્રહ્મવાદમાં માને છે, એકવાર એ લોકો એમાં આગળ વધ્યા પછી પણ એમને એમાં જેને કહેવાય ને કે આનંદ કે એ બધું નથી મળતું. એટલે દે હેવ ટુ કમ બેક, એવું પ્રભુપાદ બહુ જોરથી કહે છે. અને પછી અહીંયા આગળ આવીને પછી સમાજ સેવાના જાતના કામોમાં એ લોકો જોતરાય, કારણ કે એમની જે મૂળ ક્રિયા છે એમાં એમને આનંદ મળતો નથી. કે બ્રહ્મચુ નેતિ નેતિ નેતિ, કે આત્મા જે છે એ આ નથી, આત્મા જે છે એ પેલું નથી, આત્મા જે છે એ ફલાણું નથી, આત્મા જે છે ઢીકણું નથી, નેતિ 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 કરી અને એ લોકો કાય કરે સમજવાનું. બ્રહ્મ સત્ય જગત મિથ્યા એ એમનું સૂત્ર હતું. પણ ધેન દે વર ડિફીટેડ વેરી બેડલી બાય ધ ડિવોટીઝ ઓફ ધ લોર્ડ. ભગવાનના ભક્તોએ એમને હરાવ્યા, અને હવે એ લોકો એટલીસ્ટ એ કન્ક્લુઝન આપ્યા છે પર આવ્યા છે કે બ્રહ્મ પણ સત્ય ને જગત પણ સત્ય. પણ પ્રભુપાદ કહે છે કે યસ, જગત સત્ય છે, અને ઓનલી પ્રોબ્લેમ ઇઝ કે એ ટેમ્પરરી છે. પ્રભુપાદ એટલે ભગવદ્ ગીતામાં જ આગળ ભગવાન કહે છે કે દુઃખાલયમ અશાશ્વતમ, એટલે ઇટ ઇઝ ટેમ્પરરી, રાઈટ. તો જે લોકો આમાં માને છે, તેજમાં માને છે, એવા 90% લોકો એવા છે. ઓનલી 10% મે બી who are advanced, એમને એડવાન્સ કહેવામાં આવે છે. they know more scientifically, more technically કે ભગવાન શું છે. વન સ્ટેપ અહેડ તમે જાઓ કે બ્રહ્મથી આગળ તો આપણા બધાના હૃદયમાં સ્થિત છે એ પરમાત્મા છે, ચતુર્ભુજ સ્વરૂપે સ્થિત છે. આત્માની સાથે જેવી રીતે એક ડાળી પર 2 પંખી હોય, એક પંખી આપણું આત્મા છે કે જે ડાળ ઉપરનું ફ્રૂટ છે, એટલે કે આ સંસારના ભોગ છે એ ભોગવી રહ્યું છે, એ ખાઈ રહ્યું છે, અને બીજું જે પંખી છે એ ખાલી પહેલા પંખીને જોઈ રહ્યું છે. ઇટ ઇઝ ઓનલી ઉપદ્રષ્ટા અનુમંતા છે, જોવે છે, પરમિશન આપે છે, ધેટ્સ ઓલ. સો એને પરમાત્મા કહેવાય. અને એનાથી પણ આગળ વધે ત્યારે ભગવાનનું અદ્ભુત સુંદર સ્વરૂપ જો અહીંયા દેખાય છે, એવી સડ ઐશ્વર્ય વાળું 6 પ્રકારના ઓપ્યુલન્સીસ, 6 ઓપ્યુલન્સીસ, ફૂલ ઓફ ઓપ્યુલન્સીસ. એવું નહીં તમે ધન સંપત્તિ XYZ ની કન્સિડર કરો, પણ એમનું જે સંપત્તિ છે, લક્ષ્મી સહસ્ત્ર સત સંભ્રમ સેવ્યમાનમ ગોવિંદમ વાદિ પુરુષમ તમહમ ભજામિ. હજારો લક્ષ્મીઓ એમની સેવામાં ખડે પગે હાજર હોય છે એમના ધામમાં. એટલે દેટ ઇઝ લાઈક દેટ એમનું જે કહેવાય કે સામર્થ્ય છે. અને આપણે બીજા બધા બી દાખલા લીધા હતા. શક્તિ તો કેવી, 7 વર્ષની વયે ડાબા હાથની ટચલી આંગળી આખો ગોવર્ધન પર્વત ઉપાડી લીધો, રાઈટ. અને અર્જુનને વિરાટ સ્વરૂપ બતાવ્યું હતું, આપણે જોઈશું આગળ 11મા અધ્યાયમાં. અને એમનું સૌંદર્ય કેવું, તો બધાય આકર્ષાય. એમનું નામ જ કૃષ્ણ છે. કૃષ્ણનો મતલબ શું, કર્ષિત, જે આકર્ષણ કરે છે.
અનેક કામદેવો એમની પાછળ આકર્ષાય છે. કામદેવનું કારણ કામ છે કે બીજાને આકર્ષણ કરાવે, પણ જે ઘણા બધા કામદેવો, તમે ઇસ્કોનમાં જાઓ તો સવારે 7:15 શૃંગાર આરતી થાય, તો શૃંગાર આરતીમાં આ જે બ્રહ્મ સંહિતા છે એ ગવાય, તો એ બ્રહ્મ સંહિતામાં આવે કે આ બધા કામદેવોને પણ ભગવાન જે છે એ આકર્ષિત કરે છે. અને દેન રિનાઉન્સિએશન, ત્યાગ પણ આપણે વાત કરી હતી કે એક ચપટીમાં છોડી દેવા તૈયાર છે જે કંઈ પણ ઐશ્વર્ય છે, રાઈટ. જ્ઞાન, તો એમના જેવું જ્ઞાન કોઈને નથી. વેદ વ્યાસના સ્વરૂપે આવ્યા અને આપણને વેદો, પુરાણો, 4 વેદો, 18 પુરાણો અને 108 ઉપનિષદો આપણને આપ્યા, રાઈટ. સો જ્ઞાન, હી હેઝ અલ્ટિમેટ નોલેજ. સો ઓલ ધીસ થિંગ્સ હી હેઝ, વિચ એક માણસમાં એક વસ્તુ જોવા મળે, થોડી માત્રામાં, પણ વધારે ન જોવા મળે. ઓકે, સો વિથ ધેટ વી સ્ટાર્ટ ચેપ્ટર નંબર 3. અર્જુન વાચ જ્યાયસી ચેત કર્મણસ્તે મતા બુદ્ધિર્જનાર્દન તત્ કિમ કર્મણિ ઘોરે મામ નિયોજયસી કેશવ. હે જનાર્દન, હે કેશવ. જુઓ, આપણે પણ ભાઈબંધ સાથે વાત કરતા હોઈએ ને ક્યારેક ક્યારેક, તો એને 2 વાર બોલાવીએ, રાઈટ. એનું ધ્યાન ખેંચવું હોય તો, અરે ભાઈ સાંભળ ને, હું તને શું કહું છું, એવી રીતે પહેલા જનાર્દન કીધું, પછી કેશવ કીધું. તો કેશવ એટલે કેસી નામના દૈત્યને માર્યો, એટલે મારા શંકાનું જે છે મારી અંદર, એને તમે વધ કરો, એટલે એને કેશવ કીધો છે. તત્કિમ કર્મણી ઘોરે મામ, એટલે તમે મને આવા ઘોર યુદ્ધમાં શું કામ પ્રેરી રહ્યા છો? તમે પહેલા કીધું દૂરે નહીં યવરમ કર્મ, એવી રીતે એને બીજા અધ્યાયમાં કીધું. એટલે કે બુદ્ધિ જે છે એનાથી તું કામ કર અને સકામ કર્મ ન કરીશ. તો અર્જુન સામે પૂછે છે કે શું કામ સકામ કર્મ ન કરું? ત્યાગ કરી દઉં બધું, હું છોડીને જતો રહું જંગલમાં? અર્જુનને તો જાઉં જ તું. અર્જુન વોઝ સો પાવરફુલ, એને ખબર હતી કે હું લડીશ તો બહુ જ બધો વિનાશ થશે. સો બેટર આઈ ગો, રાઈટ. મારે કાંઈ નથી જોઈતું, સામ્રાજ્ય મારે કાંઈ નથી જોઈતું, રાઈટ. આઈ એમ હેપી, હું જંગલમાં જઈને જીવીશ. તો મને એ કરવા દો ને, આટલો બધો નાશ થાય, ભલે કૌરવો જીતી જતા, તો હું શું કરું? આગળ કે છે વ્યામિશ્રેણેવ વાક્યેન બુદ્ધિ મોહયસી મે તદેકમ વદ નિશ્ચિત્ય યેન શ્રેયો અહમ આપનુયામ. ફરીથી શ્રેય શબ્દનો ઉપયોગ કર્યો. દિશા માતાજી ક્વિકલી શ્રેય અને પ્રેયનું મિનિંગ પ્લીઝ you can ask somebody to tell, because it is important to repeat, right. So please unmute whoever says શ્રેય અને પ્રેયનો મીનિંગ મારે એક જ શબ્દમાં જોઈએ, એક શબ્દમાં શ્રેય, એક શબ્દમાં પ્રેય. શ્રેય, હરે કૃષ્ણ. શ્રેય એટલે હિતકારી અને પ્રેય એટલે ગમતું હોય, હિત કદાચ ન પણ હોય. થેન્ક યુ ઉજ્જવલ પ્રભુ, વેરી નાઇસ. સો યસ, શ્રેય એટલે હિતકારી. અને બીજું એક મિનિંગ મેં કીધો હતો જે તમે આઈ થિંક યુ કેન આસ્ક સમબડી એલ્સ ઓલ્સો. આઈ હેવ ગિવન another very prompt, apt word. Maybe you can tell Lalit Kumar Prabhu or yeah. Hari bol. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ, બોલો. શ્રેય એટલે લાંબા સમય સુધી ચાલે તેવું ટકાઉ. યસ, જે લાભ છે એ લાંબા સમય સુધી ચાલે. ઓલો જે પ્રેય છે એટલે કામ ચલાવ. પરફેક્ટ. લોંગ ટર્મ, શોર્ટ ટર્મ, વેરી નાઇસ. કલ્યાણકારી શબ્દ વાપર્યો છે. સો દેટ્સ વોટ ઇટ ઇઝ. થેન્ક યુ વેરી મચ. સો યસ, દર્શન ચાવડા પ્રભુ, તમે કહો છો એ પ્રમાણે આપણે આ રીતે ચર્ચા કરીએ તો પાછું આપણને એકદમ પરફેક્ટ યાદ રહી જાય. હું ફરીથી શ્રેય પ્રેય બી જયારે પૂછું તો આપણે સરસ 10-15 જણાના હેન્ડ રેસ થઈ જાય, એવું કંઈક થઈ જાય, એટલા માટે પૂછું છું. સો અર્જુન કહે છે તમે મને ડબલ વાત ના કરો. આપણે કહીએ ને જયારે વાતચીતમાં, તું યાર આમ બી બોલે છે, આમ બી બોલે છે, તું મને કે ક્લિયર કટ કે મારે શું કરવું જોઈએ. આપણે ક્યારેક કોઈની સલાહ લેવા જઈએ તો હંમેશા કહીએ, દાખલા તરીકે પાકિસ્તાન ના આતંકવાદીઓએ જયારે પુલવામામાં જેને કહેવાય કે એટેક કરેલો કે ધડાકો કરેલો, ત્યારે દેશમાં અડધી પબ્લિક એમ કે પાકિસ્તાન ઉપર હુમલો કરીને પાકિસ્તાનને તમે જીતી લો. અડધી પબ્લિક એમ કે ના આપણે આપણી રીતે એવી રીતે જોવું જોઈએ કે લોકો અંદર ઘૂસીને આ બધું કરી ના શકે, બાકી સામે કરવું નથી, બરાબર, એવી રીતે. એટલે બંને બાજુ તમે કોઈ એક જ વ્યક્તિ જયારે 2 પ્રકારના જવાબો કે તો એને એમ થાય ને કે ના મને ચોક્કસ કહો કે તારે શું કરવું છે. તો અર્જુન એવું કહે છે કે તમે એક બાજુ કહો છો બુદ્ધિથી તું કામ કર, સકામ કર્મ ન કરવા જોઈએ, બીજી બાજુ તમે એમ કહો છો કે યુદ્ધ કર. તો મને ક્લિયરલી કહો કે હું યુદ્ધ કરું કે બુદ્ધિનો ઉપયોગ કરીને લડાઈ ન કરું. તમે મને મૂંઝવોમાં, બરાબર, આપણે કહીએ ને મૂંઝવોમાં, તો એવું છે. હવે ભગવાન જે છે એ જવાબ આપતા હોય છે આગળ. યસ, ઓકે. સો ભગવાન જવાબ આપે છે અને વી આર ગોઈંગ સમવોટ અહેડ. કર્મેન્દ્રિયાણી સંયમ્ય ય આસ્તે મનસા સ્મરમ
ઇન્દ્રિયાર્થાન વિમૂઢાત્મા મિથ્યાચાર ઉચ્યતે. મિથ્યાચારની વ્યાખ્યા આપી દીધી. આપણા સંસારના અત્યારના સમાજમાં મિથ્યાચાર ખૂબ જ ફેલાયેલો છે, રાઈટ. હું અહીંયા આગળ ગીતાની વાત કરું અને મારું જે પર્સનલ કેરેક્ટર, મારું જો અંગત ચારિત્ર એવું હોય કે જે બિલકુલ એને મેચ જ કરતું ના હોય, હું અહીંયા આગળ ટીલા કરીને આવી જાઉં ને બે ચાર પેલો પોપટ બોલે એમ શબ્દો બોલી જાઉં અને મારું પોતાનું જેને કહેવાય કે હું કોઈ સાધના કરવાની મહેનત ના કરતો, હું કોઈ જગ્યાએ સેવા આપવાની મહેનત ના કરતો, હું સત્સંગ લેવાનો ટ્રાય ના કરતો, બહાર હું ગમે તેવા સંઘમાં ફરતો હોઉં, તો દેટ ઇઝ કોલ્ડ મિથ્યાચાર. પણ એનો એક એક્સ્ટ્રીમ દાખલો અહીંયા છે, રાઈટ. દિશા માતાજી, આપણે એક પૂછવું છે ખાસ કરીને જે નવા આપણા પાર્ટિસિપન્ટ છે કે આ સાધુનો જે ફોટો છે એમાં મિથ્યાચારના કયા કયા લક્ષણો છે? હરિબોલ. આના માટે તો 99 માંથી 99 હેન્ડ અપ થઈ જવા જોઈએ. ફોટામાં જોઈને બોલવાનું છે, બરાબર. પેપર ફૂટી ગયું છે. ઓનલી થિંગ કે તમારે પેલા હોય ને કે ચિત્રમાં તમારે પેલા ભેદ સરખાવાના, એના જેવું છે. સો ઇટ્સ વેરી સિમ્પલ. સો યસ, હુ વિલ ટેલ? બોલો હરિબોલ. કોને અનમ્યુટ કર્યા છે? પરેશ શાહ પ્રભુ ઇઝ ધેર. હરિબોલ. કોણ છે અનમ્યુટ? કોણ છે? હેલો. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. બોલો. હા, મોબાઈલ, સિગારેટ. યસ, મોબાઈલ, સિગારેટ. બીજું શું છે? બીજું છે કમંડળ છે એક. ઓકે ઓકે. હા, હાથમાં કડા છે, માળા છે, અને એકદમ લાંબા વાળ, દાઢી. થેન્ક યુ પ્રભુ. ઓકે, યુ કેન ઓલ્સો આસ્ક કે જે બીજા લોકોએ હાથ ઊંચો કર્યો હતો, લાઈક જાનકી માતાજી હતા, નીલમ માતાજી હતા, તમારે કઈ એડ કરવું છે આમાં? હજી એડ થાય એવું છે. હા, સો ઇફ somebody wants to add, they can add quickly, not taking much time. યસ યસ. જાનકી માતાજી બોલો. શાલ છે, શાલ. શાલ છે એની પાસે? હા, સાધુ પાસે શાલ છે, નહીં તો જનરલી સાધુ તો ઠંડી ગરમી વેઠવા ટેવાયેલા હોય. યસ, થેન્ક યુ વેરી મચ માતાજી. તો એનીથિંગ એલ્સ ફર્ધર? મનન ભટ્ટ પ્રભુ, તમને હજી કઈ દેખાય છે જે વાત ના થઈ હોય એવું? નહીં? ઓકે. કાકા ખુશ છે. ખુશ રહેવું એ ગુનો નથી, એ મિથ્યાચાર નથી. ઓકે. ના ના, એટલે ફોન પર છે અને આનંદ લે છે. ઓકે. હા હા હા, ધેટ્સ ફાઇન. થેન્ક યુ પ્રભુ, થેન્ક યુ. ખુશ છે, ખુશ રહેવું એ ગુનો નથી, પણ મિથ્યાચાર એ ખરેખર લોકોને જેને કહેવાય ને મિસગાઈડ કરવા જેવું છે. કે તમે બધાએ જે કીધા પોઈન્ટ, થેન્ક યુ વેરી મચ. હજી ઘણા પાર્ટિસિપન્ટ્સને કહેવું હોય તો ક્વિકલી કહી શકે છે, બટ અધરવાઇઝ વી વિલ મૂવ હેડ. લક્ષણો લગભગ મોટા ભાગના કવર થઈ ગયા છે, રાઈટ. યસ, જય પ્રભુ કે છે રિંગ છે હાથમાં. હા, એ કોઈએ નથી. હા, વીંટી કોઈએ નથી. જય ખેંગાર પ્રભુ અને જન્મેશ પ્રભુ લખે છે વીંટી છે. મિહિર પ્રભુએ પણ લખ્યું છે. સો યસ, યુ આર રાઈટ. વીંટી પહેરી છે, નથી દેખાય. બે ત્રણ ચાંદીની વીંટીઓ પહેરી છે, બે હાથમાં ચાંદીના કડા છે અને હાથમાં સિગારેટ છે, મોબાઈલ ફોન છે, રાઈટ. કોઈ એંગલથી એવું લાગે કે આ ભાઈ ખરેખર સંસારનો ત્યાગ કરીને ભગવાનને પામવાનો પ્રયત્ન કરી રહ્યા છે, રાઈટ. અને સંસારમાં આવા દૂતાવા વાળાઓની કમી નથી, કરોડોની સંખ્યામાં. અને એવા મતલબ તમને ઇન્સ્ટન્ટ સોલ્યુશન આપવા વાળો કોઈ મળે તો લોકોની લાઈન લાગે, રાઈટ. હરેક ગામડામાં આજની તારીખમાં પણ ભૂવો હોય છે, બરાબર. આપણે ગુજરાતમાં તો હજી બી થોડું ઓછા પ્રમાણમાં. તમે જેમ જેમ તમે ઈસ્ટ બાજુ જાઓ, કોલકાતામાં તો દેર ઇઝ અ એસ્ટાબ્લિશ્ડ તાંત્રિક્સ. દે ગેરંટી યુ કે તમને ઓફિસમાં બોસ સાથે ના ફાવતું હોય, સોસાયટીમાં પડોશી સાથે ના ફાવતું હોય, તો હું તમને આમ કરીને આપું એટલે તમારું કામ થઈ જાય, રાઈટ. પતિ પત્ની વચ્ચે ઝઘડો હોય તો એનું કંઈ કામ કરી નાખવું. સો ઓલ ધીસ થિંગ્સ, એટલે પીપલ આર ધેર ટુ ગીવ યુ ઇન્સ્ટન્ટ સોલ્યુશન્સ. તમે છાપું જુઓ તો છાપામાં ઘણી વાર વચ્ચે અડધું પાનું ભરીને ખાલી જેને કહેવાય કે આ બધાની જ જાહેરાતો હોય. સો ધીઝ આર ઓલ મિથ્યાચારીસ. પણ એ લોકો કેમ ટકે છે? વાય દે સર્વાઈવ ઇન ધ સોસાયટી? બીકોઝ ધેર આર અ માસ ઓફ પીપલ. એટલા બધા લોકો છે ને કે જેમને ઇન્સ્ટન્ટ સોલ્યુશન જોઈએ છે, કે એટલીસ્ટ સોલ્યુશન નહીં તો એમને એવું સાંભળવા મળે કે હા તમારું કામ થઈ જશે, એન્ડ દે આર રેડી. પણ ભગવાન અહીંયા આગળ કહે છે, આપણે એવું નહીં સમજવાનું કે એ લોકો ખોટું કરે છે. ભગવાનની યાર્ડસ્ટિકથી માપવાનું, ગીતાની યાર્ડસ્ટિકથી માપવાનું. ગીતા શું કહે છે કે મનમાં ઇન્દ્રિયોનું ચિંતન કરતો હોય અને બહાર જે એમ લાગે કે બધું ત્યજી દીધું છે, રાઈટ. આ સાધુએ આમ જોવા જાઓ તો એક જેને કહેવાય કે કેસરીયો વસ્ત્ર પહેર્યું છે, બસ બધું છોડી દીધું હોય એવું લાગે.
પણ અંદરથી જે છે વિષયોનું ચિંતન ચાલુ હોય તો એ પોતાને બી છેતરે છે અને બીજાને પણ છેતરે છે. એટલે ભગવાન કહે છે કે તું જંગલમાં જઈશ તો તું તારો વિકાસ તો ક્ષત્રિય તરીકે થયો છે, બરાબર. એ વખતે તો એવું હતું કે બાળપણમાં જ્યારે વિદ્યાર્થી ગુરુકુલમાં જાય ત્યારે એના લક્ષણો ઉપરથી એને નક્કી કરવામાં આવે. ભગવાન આગળ કહેશે આપણને, હું તમને થોડુંક એડવાન્સમાં કહી દઉં કે આ જે વર્ણ વ્યવસ્થા છે દેટ ઇઝ ગુણ કર્મ વિભાગસર, જન્મ કર્મ વિભાગસર ભગવાન નથી કહેતા. એક જ પિતાના 3 પુત્ર હોય અને પહેલા પુત્રને 15 દિવસની અંદર ગુરુકુલમાંથી પાછો મોકલી દેવામાં આવે કે આના કોઈ લક્ષણ નથી, એ શુદ્ર બનશે. બીજો પુત્ર હોય જેનામાં રજોગુણ વધારે હોય તો એને જેને કહેવાય કે ક્ષત્રિય તરીકે બનાવવામાં આવે છે. જેનામાં સત્વગુણ વધારે હોય તો એને બ્રાહ્મણ તરીકે એને ટ્રેનિંગ આપવામાં આવે. જેનામાં રજોગુણ ને તમોગુણનું મિક્સ હોય એને વૈશ્ય તરીકેની ટ્રેનિંગ આપવામાં આવે. ધીસ ઇઝ હાઉ ગુણ કર્મ વિભાગ હશે. ઇટ વોઝ વેરી સાયન્ટિફિકલી ડિવાઇડેડ સિસ્ટમ, યુ નો, ધ મોસ્ટ સાયન્ટિફિક સિસ્ટમ. પણ એનીવે, કમિંગ બેક ટુ ધ પોઈન્ટ હિયર ઇઝ કે અહીંયા આગળ જે ઢોંગી હોય છે એ લોકો જે છે એ ઘણા લોકોને છેતરે છે અને પોતાની જાતને પણ છેતરે છે. એટલે સંન્યાસ લઈને પણ મનમાં એ રાખવું, અર્જુન જો સંન્યાસ લઈ લે, અહીંયાથી ભાગીને નાસી જાય, તો ભગવાન કહે છે તું ક્ષત્રિય તરીકે તું ટ્રેન થયો છે, તું જંગલમાં જઈશ ને તો ત્યાં આગળ પણ તને ક્યાંય અન્યાય દેખાશે ને તો તરત જ તારો હાથ ઉપડી જશે. યુ વિલ નોટ બી એબલ ટુ સ્ટોપ યોર સેલ્ફ. કારણ કે તારો સ્વભાવ જ છે, ક્ષત્રિય જે છે એ અન્યાય સહન ન કરી શકે. ક્ષત્રિયનો સ્વભાવ છે બીજાને અથવા તો જે નબળો હોય એને રક્ષણ આપવું. તો યુ વિલ ડુ ફાઇટ ધેર ઓલ્સો. ત્યાં પણ તું લડવાનો છે, રાઈટ. એટલે તો પછી શું થઈ જશે? મિથ્યાચાર થઈ જશે. અહીંથી બધું છોડીને ગયો અને ત્યાં આગળ શું થયું? ત્યાં આગળ ગયો અને લડવા માંડ્યો, એટલે એનું એ જ થયું. તો દેટ ઇઝ અ વેરી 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 બેડ સ્ટેજ. તો ભગવાન કે તારે મિથ્યાચાર કરવો જોઈએ નહીં. યસ્ત્વિન્દ્રિયાણિ મનસા નિયમ્યારભતે અર્જુન કર્મેન્દ્રિય કર્મયોગ મસક્ત સવિશિષ્યતે. જો કોઈ નિષ્ઠાવાન મનુષ્ય કર્મેન્દ્રિયો દ્વારા મન નિયંત્રિત કરવાનો પ્રયત્ન કરે અને અનાસક્ત થઈને કર્મયોગનો આરંભ કરે તો તે ઘણો ચડિયાતો છે. એટલે પેલા જે આ બધા છોડીને જાય છે એના બધા કરતા ભગવાન કહે છે કે તું તારું જ કામ જો તારી આસક્તિ રાખ્યા વગર કરીશ ને તો તું એના કરતા વધુ ચડિયાતો થઈશ. હવે એ સંદેશ છે ને આપણા બધા માટે છે. અર્જુન તો ભગવાનનો અનન્ય ભક્ત હતો, એટલે એમના દ્વારા આપણને બધાને આ ખાસ કહેવામાં આવ્યું છે, જીવનમાં જ્યારે ગમે તેવું ખરાબ કામ લાગતું હોય તો પણ પહેલા આપણે કોઈ પણ કામ છોડતા પહેલા એને અનાસક્ત રીતે કેવી રીતે કરી શકીએ એ આપણે વિચારવું જોઈએ. દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અહીંયા જે ફોટો છે એ બહુ જ જેને કહેવાય ને કે એ એને સૂચિત કરે છે. તમારામાંથી કોણ કહેશે કે આ ફોટો કોનો છે? ક્વિકલી કહેવાનું છે ફોટો શું છે અને એની પાછળની ઘટના શું છે. હરી બોલ. દિશા માતાજી, ઓવર ટુ યુ. હા, યુ કેન સિલેક્ટ. કૃષ્ણ પ્રભુજી, રુદ્ર પ્રતાપ રાજા છે ઓરિસ્સાના, એ રથની આગળ સફાઈ કરે છે. પ્રતાપ રુદ્ર. હા. તમારા નોટમાં કરેક્ટ કરી નાખો. યસ યસ, પ્રતાપ રુદ્ર છે. અને આજની તારીખમાં પણ એમના વંશજો છે ને, તમે રથયાત્રા જુઓ ને, જગન્નાથજીને જયારે લાવતા હોય, જગન્નાથજી, બલદેવજી, સુભદ્રાજીને, ત્યારે તમે જોજો, કારણ કે ઇટ્સ અ વેરી હ્યુજ અને વેરી હેવી વેઇટ ડેટી. એટલે એને જયારે લાવે ને તો આમ કરીને લાવે, તમને ખ્યાલ હોય તો આમ. અને ખાસ કરીને તમારે જોયું ને રથયાત્રા તો બીજા કોઈ ટીવી પર નહીં જોવાની, ઓડિયા ચેનલ પર જોવાની. ઓડિયા ઉપર નોન સ્ટોપ વિધાઉટ એની એડવર્ટાઇઝ તમને આખો દિવસ રથયાત્રા દેખાય. તો એમાં જોવાની, ભલે એનું કોમેન્ટ્રી ના ખબર પડે આપણને, દેટ્સ ઓલ રાઈટ, પણ જોવા મળે. અને જીવનમાં એક વખત મોકો મળે તો જરૂર સદેહે જવાનું ત્યાં, રાઈટ. તો એમાં કહેવાનો મતલબ, આજે બી એમના વંશજો ઝાડુ લઈને જયારે જગન્નાથજી આવે ત્યારે ઝાડુ વાળે છે. અત્યારે તો પ્રતિકાત્મક કરી નાખ્યું, પણ એ વખતે રાજા ખુદ એટલો બધો નમ્ર હતો ને, તો યુઝ ટુ ડુ ધેટ. એટલે આ દાખલો અહીંયા કેમ આપવામાં આવ્યો છે? રાજા હોવા છતાં અનાસક્ત થઈને લોકોને ઉદાહરણ આપવા એઝ વેલ એઝ પોતાના મનમાં નમ્રતા પેદા કરવા માટે એ આ કામ કરે છે. આને કહેવાય અનાસક્તિ, આને કહેવાય કે સાચો કર્મયોગ. અર્જુનને કહે છે તારે એ કરવાની જરૂર છે, રાઈટ. સો વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, હાઉ વી કેન બીકમ મોર હમ્બલ. આપણે કેવી રીતે નમ્ર બની શકીએ, રાઈટ. યસ, દર્શન પ્રભુ, આઈ ઓલવેઝ વોઝ ઓન ડીડી ઓરિયા. હરી બોલ. ઓકે, સો વી મૂવ ફોરવર્ડ. તો આપણે એક આત્મા જાણીએ અને આપણે એ જાણીને આપણી ફરજ જે છે, અર્જુનને કહે છે તારી ફરજ ક્ષત્રિય તરીકેની છે, સો યુ શુડ ફાઇટ. અહીંયા આગળ જે ફોટો છે કે દાખલા તરીકે કમલના પત્ર પર પાણીનું ટીપું હોય તો કેવું એ ભીંજાય જ નહીં કમલનું પત્ર. એવી રીતે તમે કામ કરી શકો છો. અર્જુનને કહે છે નિયતમ કુરુ કર્મત્વમ કર્મ જ્યાયો ય કર્મણ શરીર યાત્રા પીચતેન
પ્રસિદ્ધયેદ કર્મણ, તું તારું નિયત કર્તવ્ય કર્મ કર, કારણ કે કર્મ નહીં કરવા કરતા કર્મ કરવું વધુ સારું છે. જુઓ, બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. લોકોને આજકાલ એવું છે કે મારું કામ જે મને એલોટ થવામાં આવ્યું છે ને બરાબર નથી, રાઈટ, અથવા મારો બિઝનેસ સારો નથી, મારા બાજુવાળાનો ધંધો બહુ જોરદાર ચાલે છે, હું તો લોખંડના ધંધામાં છું, પણ એ જેને કહેવાય કે ઇન્ટિરિયર ડિઝાઇનિંગના બિઝનેસમાં છે, હી ઇઝ ડુઈંગ વેરી વેલ, બરાબર. દરેકને ગ્રાસ ઇઝ ઓલવેઝ ગ્રીનર ઓન ધ અધર સાઇડ ઓફ ધ કોર્ટ. એટલે એમ લાગે પેલાનું સારું છે, પણ ભગવાન એવું કહે છે, નો, જે પણ કામ હોય એ આપણે છોડવાનું નથી. કામ કર્યા વિના મનુષ્ય પોતાના દેહનો પણ નિર્વાહ કરી શકતો નથી. એટલે આપણે જીવવા માટે પણ કામ તો કરવું જરૂરી છે, રાઈટ. અને કદાચ ભગવાનની કૃપાથી તમારી પાસે બાય ધ ગ્રેસ ઓફ ગોડ તમને વારસાગત રીતે ઘણું ધન પ્રાપ્ત થયું હોય, અથવા તો અત્યાર સુધી તમે જે કંઈ કર્યું એનાથી ઘણું ધન હોય, છતાં પણ યુ કાન્ટ સીટ આઇડલ, રાઈટ. ઇટ્સ ડિફિકલ્ટ ટુ સીટ આઇડલ, નવરા બેસીને કાંઈ કરવું. ભગવાન ના પાડે છે, તદ્દન ના છે, રાઈટ. યુ હેવ ટુ ડુ યોર જોબ. હવે આ ફોટો છે, આઈ વુડ આસ્ક ધ ઓલ્ડ બેચ, કારણ કે નવા બેચ વાળાને કદાચ ખબર નહીં હોય, આમાં એક બહુ જ મહાન વ્યક્તિ છે, અને એ વ્યક્તિ જે કહેવાય કે ખરેખર આ જે ભગવાન બોલી રહ્યા છે એ પ્રમાણે જીવે છે. પહેલા એક જ મિનિટ, લલિત કુમાર વેદ પ્રભુ, હજી બીજા કોઈનો હાથ ઉભો થાય તો પૂછી લઈએ, નહીં તો આખરે તમે તો છો જ. હરી બોલ. ટિક ટિક 1, ટિક ટિક 2, ટિક ટિક 3, ટિક ટિક 4, nobody else. હરી બોલ. ઓકે, લલિત કુમાર વેદ પ્રભુ કમિંગ બેક. વિનોદ ઠાકોર છે. હરી બોલ. થેન્ક યુ વેરી મચ. તે બંગાળમાં મેજિસ્ટ્રેટ હતા. યસ, અંગ્રેજોના જમાનામાં મેજિસ્ટ્રેટ હતા. અને જે આ ઇસ્કોનના આચાર્યોની પરંપરા છે ને, જેને કહેવાય કે કોન્ટેમ્પરરી, આપણા સમયમાં આવેલા ભગવાનના મહાન ભક્ત એમાંના એક, અને એમને 7મા ગોસ્વામી કહેવામાં આવે છે. જેવી રીતે સળ ગોસ્વામી વિશે મેં ગઈકાલે તમને શોર્ટમાં કીધું હતું, રાઈટ. દે વેર ધ મંજરીસ. એટલે ભગવાન જયારે શ્રી કૃષ્ણ રૂપે આવ્યા ત્યારે રાધાજીની જે અષ્ટસખી હતી એમાંના એ બધા હતા, રાઈટ. રૂપ ગોસ્વામી વોઝ અ રૂપ મંજરી, લાઈક ધેટ. તો અમને ભક્તિ વિનોદ ઠાકુરને સપ્ત ગોસ્વામી તરીકે ઓળખવામાં આવે છે. હી વોઝ સો જેને કહેવાય ને કે ભગવાનના બહુ જ શુદ્ધ ભક્ત, અને મેજિસ્ટ્રેટ હતા. કેટલું કામ હોય મેજિસ્ટ્રેટને, અને અંગ્રેજોના જમાનામાં મેજિસ્ટ્રેટ એટલે તમને ખ્યાલ હશે, આઝાદીની લડાઈના તમે વાંચ્યા હોય તો ગાંધી બાપુ વિલાયત જઈને બેરિસ્ટર થયા, મોતીલાલ નહેરુ વિલાયત જઈને બેરિસ્ટર થયા. એ વખતે તો ફાલ ચાલતો હતો કે માણસ જીવનમાં કંઈ સારું કરે તો શું, તો કે બ્રિટન જઈને બેરિસ્ટર બને, રાઈટ. લોઝની સ્ટડી કરે. અત્યારે દાખલા તરીકે કોઈને એન્જિનિયરિંગમાં કંઈક બહુ સારું કરવું હોય તો હી મે ગો ટુ જર્મની, ઓર આર્કિટેક્ટમાં કરવું હોય મે ગો ટુ લંડન. આઈ એમ જસ્ટ ટેલિંગ, આઈ મીન વોટ આઈ હેવ સમ ઇન્ફોર્મેશન. પણ એ રીતે હી વોઝ સો એસ્ટાઉન્ડ કે એમને અંગ્રેજોએ વિનંતી કરીને એમને જજ બનાવેલા. અને ધેન હી વોઝ આટલું બધું કામ હોવા છતાં મોટામાં મોટા ને અઘરામાં અઘરા ચુકાદા એમની પાસે આવતા હતા, અને આટલું કામ હોવા છતાં એ ભગવાનના અનન્ય ભક્ત હતા. અને એમને જબરજસ્ત જેને કહેવાય કે આર્કિયોલોજીકલી બી સંશોધન કર્યું, અને ચૈતન્ય મહાપ્રભુનું જન્મસ્થાન શોધી નાખ્યું, અને ત્યાં આગળ મોટું મંદિર જે આજે યોગપીઠ તરીકે ઓળખાય છે. એકચ્યુઅલી ઇસ્કોન મંગલુરુ તરફથી માયાપુરની યાત્રા એનાઉન્સ થઈ છે. તમારામાંના જે નવા છે એમના માટે ખાસ કહી દઉં, 25 ઓક્ટોબરથી 30 ઓક્ટોબર. સો માયાપુર ધામ જે નવદ્વીપ ધામ છે કોલકાતાની બાજુમાં, ત્યાં આગળ યાત્રા લઈ જાય છે. બધા જ આપણા ગીતા 18ના જેટલા બધા છે બધાના માટે ઓપન છે. તો ત્યાં આગળ ભક્તિ વિનોદ ઠાકુરે યોગપીઠ નામે ચૈતન્ય મહાપ્રભુનું મંદિર બનાવ્યું એમને, અને ઘરે ઘરે જઈને એમને 1 રૂપિયો માંગેલો. અને હી વોઝ અ મેજિસ્ટ્રેટ. અમુક તો જો ગઈ વખતે એકચ્યુઅલી ભક્તિ વિનોદ ઠાકુરનો જન્મદિવસ હતો તો એમના જીવનની અમુક ઘટનાઓનું વર્ણન કર્યું હતું. અદ્ભુત ઘટનાઓ, એવા ચુકાદા આપ્યા છે, એવા એમને કેસીસ સોલ્વ કર્યા છે, અમેઝિંગ. તો એ પણ આ કર્મયોગનો જેને કહેવાય કે મોટામાં મોટો દાખલો છે. તો નાઉ ભગવાન જે છે એને ડિટેલમાં સમજાવે છે. 4 સ્ટેપ છે: વિકર્મ, કર્મ, નિષ્કામ કર્મ અને અકર્મ. ભગવાન જે છે આ 4 ડેફિનેશન આપે છે. પ્લીઝ બી ફોકસ. આ આખા અધ્યાયનું ધ કી પોઈન્ટ ઇઝ ટુ અન્ડરસ્ટેન્ડ વોટ ઇઝ કર્મ, વોટ ઇઝ અકર્મ, વોટ ઇઝ વિકર્મ અને વોટ ઇઝ નિષ્કામ કર્મ. આ 4 શબ્દ જે છે શબ્દ એ કર્મયોગના 3જા અધ્યાયના આપણા ટેક અવે ગણી શકાય. તો એ ટેક અવે છે. આવતીકાલે પણ વી વિલ ટોક ઓન ધેટ. તો કર્મ એટલે શું? કર્મથી શરૂઆત કરીએ, કારણ કે એ જનરલ શબ્દ છે, એ બધાને ખબર હોય. કર્મ એટલે ફ્રૂટ, એવા કામ કે જેનાથી આપણને ફળ મળે, રાઈટ. અને સમટાઈમ્સ આપણે યજ્ઞ, દાન, તપ એ બધું કરીએ તો આપણને એના સારા ફળ મળે, તો એને આપણે કર્મ કહી શકાય. એટલે ભૌતિક ઈચ્છા સાથે કરેલા જે કંઈ પણ કામ હોય એ કર્મની કેટેગરીમાં આવે.
સો આઈ હોપ કે આમાં કોઈને કાંઈ એ નથી. જેના કારણે કંઈ કન્ફ્યુઝન હોય ચેટબોક્સમાં લખી શકે છે. વિલ સી ઇટ એપ્રોપ્રિએટ ટાઈમ. એને કર્મ કહેવાય. પણ બીજા એક પ્રકાર બી છે જેને વિકર્મ કહેવાય, રાઈટ. મને એમ હોય કે હું કોઈને કોઈ વ્યક્તિની કોઈક વસ્તુ જે છે હું પચાવી પાડું, અથવા તો કોઈ વ્યક્તિને હું નુકસાન કરું, અથવા તો હું વ્યક્તિને છોડી દો, હું કોઈક અધર બીજા કોઈ જીવો છે, વનસ્પતિ છે કે પ્રાણીઓ છે, એને કાંઈ નુકસાન કરું કે મારા મનમાં એવી ભાવના હોય, મને એમાં કાંઈ ફાયદો ના થતો હોય અથવા તો કાંઈ ફાયદો થતો હોય તો પણ કરું, બંને રીતે કરું, તો એ જે કર્મ છે એને વિકર્મ કહેવામાં આવે છે. તો એના લીધે શું થાય કે વી આર બ્રેકિંગ ધ લોઝ. દાખલા તરીકે અહીંયા આગળ હું મારી વ્હીકલમાં જતો હોઉં ને કોઈને હું જેને કહેવાય કે એક્સિડન્ટ કરી દઉં અને પછી એ વ્યક્તિ તો ભાનમાં ના હોય અને હું ત્યાંથી જતો રહું અને પછી જે ક્યારેય પણ કોઈને કંઈક ખબર પડે, સીસીટીવી કેમેરામાં પકડાય, તો દેન આઈ વિલ બી હોલ્ડ રિસ્પોન્સિબલ અને મને કાયદો લાગે કે ફલાણી કલમની અંતર્ગત તમારા ઉપર તમને આ સજા કરવામાં આવે છે, XYZ જે બી સજા હોય. એવી રીતે ભગવાનના પણ નિયમો છે, રાઈટ. આ સંસારના નિયમો છે. ભગવાન પોતે નથી ચલાવતા પણ એમની પ્રકૃતિ દ્વારા જે છે એને ચલાવવામાં આવે છે. તો એ નિયમોનો ભંગ થાય છે, એને વિકર્મ કહેવામાં આવે છે. હોપ ધેટ ઇઝ ઓલ્સો ક્લિયર, રાઈટ. વિકર્મ એટલે એવા કાર્ય કે જે પ્રકૃતિના નિયમોની અગેન્સ્ટમાં છે, રાઈટ. સો વિકર્મ ઇઝ ધેટ. કર્મના એટલે જ પ્રકાર છે. ઓકે, યસ, કર્મના આટલા જ પ્રકાર છે. અત્યારે ભગવદ્ ગીતામાં જે ભગવાને કીધા છે એમને બધા જ કર્મોને આ 4માં ડિવાઈડ કરી દીધા છે. એટલે આપણે આઈધર ઓફ ધીસ કેટેગરી વી કેન પુટ, રાઈટ. પછી બીજા બધા જે પોતપોતાના મનગણત કાઢે એ અલગ વાત છે, પણ ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે ગીતાના આપણે રેફરન્સમાં, કારણ કે અહીંયા ગીતાને આપણે બેસ લઈને ચાલીએ છીએ. સો ભગવાને જે ડિસાઈડ કર્યું છે એ પ્રમાણે સ્ટડી કરીએ છીએ. તો વિકર્મ ઇઝ ધેટ. ઓકે, નિષ્કામ કર્મ. નિષ્કામ કર્મ પણ મોટે ભાગે આમ જાણીતો શબ્દ છે, રાઈટ. કે એવું કરવું કે જે કર્મમાં મને કોઈ ઇન્ટરેસ્ટ ના હોય. એટલે હું કહું, જો મેં આ દાન આપ્યું ને, આઈ હેવ નો ઇન્ટરેસ્ટ, બરાબર. મને એમ કે ભાઈ ઠીક છે, કોઈનું સારું થતું હોય તો શું વાતો છે, રાઈટ. પણ મોટે ભાગે ઇવન કોઈને હેલ્પ કરી હોય, કોઈને તકલીફ હોય એમાં તમે હેલ્પ કરો, અથવા તો કોઈને માનસિક સહારો આપો. ઘણીવાર એવું છે હેલ્પ ત્યાં સુધી બી થાય, ખાલી તમે એને સાંભળો ને તો બી એની મદદ થઈ જાય, રાઈટ. કારણ કે ઘણીવાર બોલવાથી માણસને ઘણું બધું દર્દ ઓછું થઈ જાય. તો એવી ટાઈપની ઘણી બધી ક્રિયાઓ હોય કે જેમાં તમને કાંઈ લાભ ના હોય પણ તમે હેલ્પ કરો, તો એને નિષ્કામ કર્મ કહી શકાય, કે જેમાં તમને ફળની ઈચ્છા ના હોય. અને ચોથું છે અકર્મ. અકર્મ એટલે એવું કામ કે જે તમને કોઈ પ્રતિક્રિયા ના આપે પણ તમારા માટે સૌથી વધારે બેનિફિશિયલ હોય, સૌથી વધારે જેને કહેવાય કે એનો ફાયદો થાય, એને અકર્મ કહેવામાં આવે છે. અકર્મ કેવી રીતે કરવું? કારણ કે જો તમે કર્મ કરો તો તમે ફળથી બંધાવો, બરાબર. કર્મ કરો એટલે એનું ફળ તમને મળે. તમે વિકર્મ કરો તો તમને એની સજા મળવાની છે, આજે નહીં, કાલે નહીં, ગમે ત્યારે. આપણે આગળ જોઈશું. અને નિષ્કામ કર્મ કરો તો પણ થોડોક આપણો જે એક જેને કહેવાય ને કે મિથ્યા અહંકાર, એ થોડો પોસાય એમાં. એને કહેવાય કે ગર્વની ભાવના, તો એમાં બી થોડુંક આપણું જેને કહેવાય કે એ થાય. પણ અકર્મ એવું છે કે આપણે વિકર્મ જેટલા કર્યા હોય, કર્મ જેટલા કર્યા હોય, નિષ્કામ કર્મના કારણે કંઈ પણ આપણું જે ગર્વ વધ્યો હોય, એ બધામાંથી આપણને મુક્તિ અપાવે, એને કહેવાય અકર્મ. અને એ અકર્મની પ્રવૃત્તિ શું છે? ભક્તિ પ્રવૃત્તિ, કે જેની કોઈ પ્રતિક્રિયા નથી, જે આપણને બાકીના ત્રણેયમાંથી મુક્ત કરે છે. નહીં તો આપણે આગળ ભણશું કે કર્મના ફળો પણ એક સાંકળ છે. તમે બહુ જ સારું કામ કર્યું હોય ને તો એને ભોગવવા માટે તમારે ફરીથી આવવું પડે, આઈધર ઇન ધીસ લાઈફ ઇટસેલ્ફ ઓર ઇન નેક્સ્ટ લાઈફ. કારણ કે આપણે અહીંયા ભેગા થયા છીએ એટલે વી મસ્ટ, મોસ્ટ ઓફ અસ બિલીવ ઇન નેક્સ્ટ લાઈફ. જે બી ના માનતા હોય, ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ 18મા અધ્યાય સુધી આપણે જેમ જેમ આગળ જઈશું, ભગવાન એક આમ મસ્ત જેને કહેવાય ને આમ દોરા જે ગૂંથેલા હોય આમ ખુલ્લા કરીને આપણા માટે કલર અલગ અલગ પાડી દેશે. પણ વી હેવ ટુ કમ બેક ટુ લીવ ધેટ. એટલે ફરીથી જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં આવવું જ પડે. અને વિકર્મ કર્યું હોય તો એના પ્રમાણે પણ ભોગવવું પડે. પણ અકર્મ કરો તો આપણા એ બધા ફળો છે, જે સોનાની સાંકળ, લોઢાની સાંકળ, ચાંદીની સાંકળ, એ બધામાંથી છૂટવાનો આપણને રસ્તો અકર્મ છે. શું છે? લેટ અસ અન્ડરસ્ટેન્ડ. તો કર્મનો કાયદો, ન્યૂટનનો ત્રીજો નિયમ કોઈને યાદ છે? હરે કૃષ્ણ. થોડુંક ઓકવર્ડ પૂછું છું, ગીતામાં પણ ગીતાની સાથે થોડુંક મેચ થાય એવું છે. ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ અથવા ન્યૂટનનો ત્રીજો નિયમ કહેવાય છે. યસ, આરતી માતાજી, હરી બોલ. દિશા માતાજી, આરતી માતાજીને અનમ્યુટ કરશો? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ક્રિયા ને પ્રતિક્રિયા સરખા જોરથી પછડાય ત્યારે
વિરુદ્ધ એનો જેટલો તમે સામેવાળાને ક્રિયા આપશો એટલો જ એની ગતિ જો આપણી વિરુદ્ધ હશે તો યસ, પરફેક્ટ માતાજી. એક્શન એન્ડ રિએક્શન આર ઇક્વલ એન્ડ ઓપોઝિટ. યસ જાનકી માતાજી એ જ કહેતા હતા ને, મારી ભૂલ હોય તો સુધારવાની હો. સો વેલકમ, યુ કેન રાઇટ. થેન્ક યુ આરતી માતાજી. આઈ થિંક યુ હેવ સ્ટડીડ ઇન સાયન્સ મે બી. સો એવરી એક્શન હેઝ ઇક્વલ એન્ડ ઓપોઝિટ રિએક્શન. સુરેશ પટેલ પ્રભુ કહે છે યસ, પરફેક્ટ પ્રભુ. આઘાત અને પ્રત્યાઘાત સમાન હોય છે. નિલેશ પ્રભુ પરફેક્ટ. યસ, તો કર્મનો કાયદો પણ એવો જ છે. ન્યૂટને તો હમણાં શોધ્યો આપણો ત્રીજો નિયમ, પણ કર્મનો કાયદો તો 5000 વર્ષ પહેલા ભગવાન પોતે પણ કહી ગયા છે, રાઈટ? તો એમાં કઈ નવું નથી. જો એક પહેલું અહીંયા આગળ આને શું કહેવાય હું ભૂલી ગયો, પણ એક પડે એટલે બધા જ પડે, રાઈટ? પછી અને આ જે ફેંકે છે ને આપણી જોડે જ પાછું આવે. એવરી ટાઈમ આઈ મિસ ધીસ નેમ. કોઈને યાદ હોય તો ચેટ બોક્સમાં લખજો. ઓકે, આને શું કહેવાય? ઓકે, બૂમરેંગ. યસ, દર્શન ચાવડા પ્રભુ, થેન્ક યુ વેરી મચ. મિહિર પ્રભુ, બૂમરેંગ. સો કર્મનું બી એવું જ છે. જેવું આપણે કર્યું હોય એક્ઝેક્ટલી ઇટ વિલ કમ બેક. એક્ઝેક્ટલી, રાઈટ? આપણે બીજા આપણી સાથે કેવું વર્તન કરશે આપણા હાથમાં છે, રાઈટ? તમે બધા ભગવદ્ ગીતાનો ક્લાસ ભરવા આવ્યા, તમે એમાં ચર્ચામાં ભાગ લો છો આટલો એક્ટિવલી, તો તમને બધાને એટલું તો ખ્યાલ હોય કે હું મારે પોતાને તો કંટ્રોલ કરી શકું, બીજાને ન કરી શકું, રાઈટ? ઇટ્સ ડિફિકલ્ટ. તો આપણું કર્મ શું છે, આપણે કેવી રીતે રિએક્શન આપીએ છીએ એ આપણું કર્મ છે. બાકી બીજા જે આપણને શું કરશે એ આપણું કર્મ છે નહીં. એ તો કાં તો આપણા કર્મનો ભોગવ કરતા હોઈએ અથવા તો એ એના કર્મ નવા જનરેટ કરતો હોય. પણ આઈધર ઓફ ધેટ આપણે શું કરવું છે એટલું જ આપણા હાથમાં છે. આપણને ઘણી વાર એવું થાય કે સારા લોકો જોડે ખરાબ કેમ થાય છે? આ માણસ તો બહુ ભગવાનના ભગત જેવો લાગે છે. આખો દિવસ એને આખી જિંદગી હું તો બાળપણથી જાણું છું મારા મિત્રને, પણ એને કોઈ કદી કોઈનું ખરાબ કદાચ સ્વપ્નમાં નહીં વિચાર્યું હોય એવો માણસ છે. બધાનું સારું વિચારે એવો માણસ, એની હારે કેમ ખરાબ થાય છે? એટલે જે લોકો જેને કહેવાય ને કે પ્રૂવ કરવા માંગે એમના માટે આ બધા પ્રશ્નો હોય છે કે સારા માણસ જોડે ખરાબ શું કામ થવું જ ના જોઈએ એકચ્યુઅલી, બરાબર? ઇટ શુડ નોટ હેપન લાઈક ધેટ. તો એક બહુ સરસ દાખલો છે. આપણે વાંસ જે હોય છે ને પેલા મંડપ બનાવવામાં ને એમાં બાંબુ કહેવાય એને. બાંબુ એવું કહે છે કે એને વાવે ને જ્યારે તો લગભગ 2 થી 3 વર્ષ સુધી, 2 થી 2.5 વર્ષ સુધી એનું બહાર કશું દેખાય નહીં, બરાબર? અને પછી એ 5 થી 6 અઠવાડિયામાં 200-250 ફૂટ આકાશમાં ઊંચે આવી જાય. મિનિમમ 90 to 100, પણ મેની અ ટાઈમ્સ મોર ધેન ધેટ. તો એ જે છે એ વખતે શું થતું હોય છે, તો અહીંયા જે ફોટામાં દેખાય છે એમ, એ અંદર બી ગયું પછી બીને અંદર, કારણ કે એને આમ જે મે બી કોઈ પેલો સિમ્પલી સપોર્ટેડ સિવિલમાં કે એમાં જે કોઈ હશે ને, કોઈ હોય તો ખાલી અંદર ચેટબોક્સમાં લખજો, તો ખ્યાલ હશે કે જ્યારે તમે કોઈ પણ વસ્તુને એક જ પોઈન્ટથી સપોર્ટ કરવાનો હોય ને તો બહુ જ તકલીફ પડે. એટલે એમાં બહુ જ એનો બેઝ પાવરફુલ જોઈએ, રાઈટ? જેને સિમ્પલી જેને કહેવાય કે કેન્ટિલીવર, કે જેમાં એક જ જગ્યાએથી સપોર્ટ હોય. તો આખું જ્યારે 100, 150, 200 ફૂટ ઊંચું જવાનું હોય ત્યારે એને એક જ પોઈન્ટથી સપોર્ટ કરવાનો હોય તો એને નીચે બહુ સપોર્ટ જોઈએ. એટલે કેન્ટિલીવર. યસ ઉજ્જવલ પ્રભુ, યસ યુ આર સિવિલ એન્જિનિયર, થેન્ક્સ. નીવ ફાઉન્ડેશન, યસ મનદીપ પ્રભુ. તો અહીંયા આગળ નીચે ફેલાય છે એર્યું. એટલે જ્યારે તમને એમ લાગે કે 5 અઠવાડિયામાં ખટ દઈને આવી ગયું, ઓ માય ગોડ, આ તો જેને કહેવાય કે 100 ફૂટ એટલે મિનિમમ 100 ફૂટ તમે પકડો તો બી 30 માળની બિલ્ડિંગ થઈ, એટલું પહોંચી ગયું. ના, પહેલા 2.5 વર્ષ એ નીચે હતું. અને મને તો ખબર હતી નહીં, પણ પેલો જે એનો જે વાવણી કરવા વાળો હતો એ ત્યાં પાણી નાખતો હતો, એ ત્યાં આગળ એને જમીનને વ્યવસ્થિત સાચવતો હતો, કદાચ કંઈક ખાતર નાખવું પડે તો નાખતો હતો, એ બધું કરતો હતો. એટલે આપણા કર્મનું પણ આવું છે. આપણું કર્મ ઘણીવાર જેને કહેવાય ને કે અનેક જન્મો પછી પાકે છે. અને ઘણીવાર એવું હોય કે દાખલા તરીકે અહીંયા આગળ મીણબત્તી ચાલુ હોય અને એક નાનું બાળક હોય એને ખબર ના હોય, એને એમ લાગે કે આ મસ્ત ચળકતી વસ્તુ છે, લાય પકડી લઉં, તો એ હાથ નાખે તો એ દાજવાનું જ છે, રાઈટ? ઇવન આપણે પણ ભૂલથી સમજો ક્યારેક પેલો પંખો હોય ને પંખામાં આંગળી જાય તો તરત જ ઇન્સ્ટન્ટ કર્મ ને ઇન્સ્ટન્ટ એનું ફળ, રાઈટ? આજકાલ તો ઇન્સ્ટન્ટનો જમાનો છે, બધાને ઇન્સ્ટન્ટ ગમે, રાઈટ? પણ અમુક ફળો એવા હોય છે જે ઇન્સ્ટન્ટ મળે, જ્યારે બીજા અમુક ફળો કેવા હોય છે, ઇટ મે ટેક 1 day, 2 days, 10 days, ઘણીવાર એવું થાય વર્ષો લાગે, ઘણીવાર જન્મના આપણા જીવનના અંત સમયે, અથવા 1 જન્મ, 2 જન્મ, 5 જન્મ. ધૃતરાષ્ટ્રના કેસમાં એવું કે છે, ધૃતરાષ્ટ્રે એવું કીધું કે મને અહીંયા જન્મ આપ્યો અને મને આંખો ના આપી. એના 99 જન્મ સુધી એને એવું દેખાયું કે એને કોઈ પાપ નતા કર્યા. ઇન ધ 100th birth he had done some કર્મ. એ કર્મ એનું અહીંયા આગળ આવ્યું. એ બાકીના જન્મમાં એને એટલું પુણ્ય કર્યું હતું તો આખા પૃથ્વીના સમ્રાટના ઘરે જન્મ મળ્યો એને.
બટ યુ સી આંધળો હતો. તો એવી રીતે તો કર્મનું એવું છે કે ભાઈ એ ક્યારે પાકશે કાંઈ કહેવાય નહીં. અને કર્મના અનેક સ્ટેજ તમે ભગવદ્ ગીતા ભાવાર્થ વાંચશો યથારૂપમાં પ્રભુપાદે બહુ જ સરસ સમજાવેલું છે. આઈ રિક્વેસ્ટ યુ વન્સ અગેન પ્લીઝ હેવ ધીસ બુક. અને આ બુકમાં તમે ડિટેલમાં વાંચશો તો ઘણો જ આનંદ આવશે, ઘણી સમજ આવશે. તો અમુક કર્મો જે હોય છે કે જે ફ્રુક્ટિફાય જ નથી થયા હોતા, રાઈટ? એટલે અંદર હજી એને જેને કહેવાય ને કે બીજ સ્વરૂપમાં જ છે, એટલે એનો વારો નથી આવ્યો એવું કહી શકાય. પછી અમુક જે ફણગા થયા હોય તો એ બહુ જ નાના હોય, અમુક જે છે એમાંથી કુંપલ નીકળી હોય, અને અમુક જે છે એકદમ જેને કહેવાય કે વિકાસ થઈ ગયા હોય. તો ભગવાન કહે છે જે કંઈ પણ કાર્ય કરો એ કેવું વિષ્ણુ પ્રીત્યર્થે કરો, યજ્ઞ તરીકે કરવું જોઈએ, અન્યથા ભૌતિક જગતમાં કર્મના બંધન ઉત્પન્ન થાય છે. હે કૌંતે, તું વિષ્ણુની પ્રસન્નતા અર્થે નિયત કર્મ કર, અને આ રીતે તું સદા અનાસક્ત અને બંધનમાંથી મુક્ત રહી શકીશ. મુક્ત સંગ સમાચરણ. હવે આપણને તમને હું જસ્ટ એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ આ અધ્યાયમાંથી કહેવાનું, ભગવાન કહે છે વિષ્ણુ પ્રીત્યર્થે યજ્ઞ તરીકે કરવું જોઈએ. અરે ભાઈ, યજ્ઞ કરવો હોય તો કેટલી વસ્તુઓ જોઈએ, બરાબર? આજકાલ ઘી 500 રૂપિયા મળે છે, પણ એ બી જો તમે દેશી ઘી લેવા જાઓ સારામાંનું તો 2000 રૂપિયા ઘી છે, રાઈટ? સારું જો તમે દેશી ઘી લો તો. અને તમે યજ્ઞ કરવો હોય તો યજ્ઞ કરતી વખતે તમારે શુદ્ધ બ્રાહ્મણ જોઈએ, રાઈટ? એના પોતાના જીવનમાં કોઈ જેને કહેવાય કે એકદમ પવિત્રતા હોય અને શુદ્ધ ઉચ્ચારો કરી શકવો જોઈએ. તો એવા બ્રાહ્મણ હોય અને એવી વ્યક્તિ હોય તો ત્યારે આપણે આવા યજ્ઞ કરી શકીએ, રાઈટ? તો મારે કેવી રીતે યજ્ઞ કરવા? તો કળિયુગમાં બહુ જ સરસ આપણી પાસે બે કામ છે. એક ગઈકાલે જોયું હતું કે એક તમે જે હરે કૃષ્ણ મહામંત્રનો જપ છે એ યજ્ઞ કહેવાય છે. ભગવાન આગળ કહેશે આપણને યજ્ઞા નામ જપ યજ્ઞોસ્મી. we will take it. I think it's a 9th chapter or 10th chapter. Yagna naam jap yagnosmi. Jai Shri Mataji, you can quickly check please, and put it in a drop box, in a chat box where it is. Yagna naam. Yes, Kajal Mataji, you have read the book. Thank you very much. Suresh Prabhu, yes. કર્મ બુક. ઓકે. સો જે છે યજ્ઞ કરવો જોઈએ. તો એક છે એ હરિનામનો જપ, અને બીજું છે આપણે જે કંઈ પણ ખાઈએ એ ભગવાનને ધરાઈને ખાવાનું. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. એકચ્યુઅલી આપણને એવું લાગે કે મને એવું લાગે છે કે હું મારા જીવનમાં આખા દિવસ દરમિયાન મેં કોઈ પાપ નથી કર્યા, પણ આપણે જે ઘઉં કે ચોખા લઈએ છીએ એ બનાવતી વખતે પણ ઘણા બધા જીવોની હત્યા થઈ હશે, રાઈટ? પછી આપણે અહીંયા આગળ એને રાંધીએ, આપણે એને પેલા ગરમીમાં પકવીએ ગેસ ઉપર કે ઇલેક્ટ્રિક એની ઉપર, તો ઘણા જે બેક્ટેરિયાઝ હોય એનો નાશ થાય. આપણને ખબર નથી પડતી, રાઈટ? આપણને જે પાણી પીએ છીએ પાણીમાંથી કેટલા બધા એનું પ્યોરિફિકેશનમાં કેટલા બધા વાયરસ બેક્ટેરિયાઝનો નાશ કરવામાં આવે છે, રાઈટ? સો અને સમજો ચાલતા હોઈએ રોડ ઉપર તો કેટલી કીડીઓ આપણા વ્હીકલ નીચે કે આપણા પગ નીચે મરી જાય. વી ડોન્ટ નો. એટલે પૃથ્વીમાં તો કાંઈ પણ કામ કરીએ ને તો એ દરેક કામમાં કાંઈ ને ક્યાંય જેને કહેવાય કે સિન, પાપ રહેલું છે. તો પણ આપણે ખાવાનું બનાવીએ, એ જે ખાવાનું છે એ જ્યારે ભગવાનને ધરાવીએ ત્યારે એ જે છે એક યજ્ઞ તરીકે ગણાય છે અને એમાંથી શુદ્ધ થાય છે. મારી તમને બધાને વિનંતી છે કે જો તમારા ઘરમાં તમે એવું ખાવાનું બનાવતા હો કે ધરાવી શકાય તો પ્લીઝ ધરાવો. ન બનાવતા હો તો તમે દૂધ છે કે આગળ ભગવાન કહેશે પત્રમ પુષ્પમ ફલમ તોયમ, તમે ભગવાનને પાણી ધરાવી શકો છો, દૂધ ધરાવી શકો છો, તુલસી દળ ધરાવી શકો છો અને ફૂલ લગાવી શકો છો. ભગવાનને એવું બહુ સિમ્પલ વસ્તુ માગી છે કે જેમાં કોઈ જ મોટી ઇન્વેસ્ટમેન્ટ નથી કે કોઈ મોટો પ્રોબ્લેમ નહીં થાય. અને આપણને ઇન્ડિયામાં તો તુલસી બી બહુ ઇઝીલી જેને કહેવાય કે આપણે ઉગી શકે છે. બાકી ઘણા બધા આપણી સાથે પાર્ટિસિપન્ટ્સ જે છે એ એવા કન્ટ્રીઝમાં છે કે ત્યાં આગળ ઠંડી જેટલી પડતી હોય, ઇટ્સ વેરી ડિફિકલ્ટ, રાઈટ? સો જેમને પણ થઈ શકે એ આ જરૂર કરો, પણ એને કરવાથી આ યજ્ઞ થાય છે. ઇટ ઇઝ અ યજ્ઞ. એટલે આપણે કરેલું જે છે બધું એના કારણે આપણું જે પાપ હોય છે નાશ પામે છે. એ જ્યારે આપણે ખાઈએ ને, આપણને આગળ આ જ અધ્યાયમાં ભગવાન બનાવશે કે એવું જ્યારે આપણે ભોજન લઈએ છીએ ત્યારે આપણો જે અંદરની અશુદ્ધિઓ છે એનો નાશ થાય છે. ઇટ ઇઝ અ ફિલિંગ. પ્રભુપાદ બહુ સરસ સમજાવે છે. ઓટોમેટિકલી તમને એવો અનુભવ થાય, તમે ભગવાનનું ધરાયેલું જ્યારે ગ્રહણ કરવા મળો, તમારી શુદ્ધિ વધવા મળે. અને દેર ઇઝ અ ફાઇનર ટિશ્યુઝ ઓફ ધ બ્રેન, જે આજનું સાયન્સ હજી શોધી નથી શક્યું કે કેના કારણે એક માણસથી બીજા માણસમાં ફેર હોય છે, રાઈટ? એની થોટ પ્રોસેસમાં, એની ઇન્ટેલિજન્સમાં, એની પ્યુરિટીમાં કેમ ફેર હોય છે. તો એની પવિત્રતામાં જે ફેર એ જે છે આપણા ફાઇનલ ટિશ્યુઝ જે છે બ્રેનમાં ડેવલપ થાય છે. ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ ઇટ ઇઝ અ રિયલાઇઝેશન. ઇટ ઇઝ અ રિયલાઇઝેશન ઓફ મેની ડેવોટીઝ. ઘણા બધાનું આ જેને કહેવાય ને જીવનમાં અનુભવેલું સત્ય છે. તો આઈ વુડ રિક્વેસ્ટ યુ, પ્લીઝ સ્ટાર્ટ ધેટ.
પ્લીઝ સ્ટાર્ટ. દિવસમાં એકવાર બને તો એકવાર, અથવા તમે 3 વાર લેતા હો તો 3 વાર. યુ મસ્ટ ડુ ધેટ. બરાબર. સો ભગવાન કહે છે આ રીતે તું અનાસક્ત થઈને કર્મ કર. કલિયુગમાં આપણે બલિદાન અથવા યજ્ઞ કેવી રીતે કરવું, આમાં કીધું ભગવાને યજ્ઞ રીતે કાર્ય કર. તો એકચ્યુઅલી તમને બધાને અહીંયા દેખાય છે. દાખલા તરીકે સત્યયુગ હતો તો સત્યયુગમાં લોકો ધ્યાન કરતા હતા. સત્યયુગનું એવરેજ આયુષ્ય કેટલું છે? હરિબોલ ક્વિકલી ઇફ સમબડી કેન ટેલ. સત્યયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ, કર્મ અને કલયુગ, એમાં મનુષ્યનું એવરેજ આયુષ્ય કેટલું છે? ઓકે, તુલસી ઇઝ ઇન એવરી હોમ ઇન ગુજરાત. યસ, મીરા સ્ટિક પ્રભુ, થેન્ક યુ વેરી મચ. ઓલવેઝ ઇન ધર્મીન જમીન છે. ઓકે, યસ, જાનકી માતાજી, થેન્ક યુ વેરી મચ. ઓકે, મનદીપ મહેતા પ્રભુ લખે છે 1 લાખ વર્ષ. થેન્ક યુ. કલયુગમાં હા બોલો બોલો બોલો. સતયુગમાં 1000 વર્ષનો હતો. હરિબોલ. ઓકે, નહીં, જે મનદીપ પ્રભુએ લખ્યું છે સાચું છે. સતયુગમાં આયુષ્ય 1 લાખ વર્ષ સુધી જઈ શકે છે. બરાબર. તમે જો વાંચ્યું હોય, ધ્રુવ મહારાજ જે હતા એમને 36,000 વર્ષ સુધી શાસન કર્યું હતું. ભગવાને એવા આશીર્વાદ પણ આપ્યા હતા. અને he had been king for 36,000 of years. આપણને અત્યારે એવું લાગે, આ તો બધી વાતો છે. હવે શાસ્ત્રોમાં લખ્યું છે ખાલી વાર્તાઓ છે. શાસ્ત્રોનું એક નામ પાડી દીધું છે, ખબર છે ઇંગ્લિશમાં? મિથ. મિથ શેમાંથી આવ્યું ખબર છે? મિથ્યામાંથી આવ્યું. જેવું મિથ્યાચાર આપણે શબ્દ લીધો એટલે અંગ્રેજોને આવું બધું સમજાયું નહીં, કારણ કે they don't have that, બ્રેન મોટું જોઈએ. યુ નીડ બી એબલ ટુ એક્સેપ્ટ કે આપણે જે જોઈ શકીએ છીએ, અનુભવી શકીએ છીએ, એનાથી બહારનું પણ સત્ય હોઈ શકે છે. રાઈટ. તમે ઇંગ્લિશ મૂવીઝ જુઓ છો તો એમાં ઘણું બધું એવું છે જે તમે એક્સેપ્ટ કરો છો. રાઈટ. વિચ ઇઝ ઇનકન્સીવેબલ એટ ધીસ પોઈન્ટ ઓફ ટાઈમ. જાતના ટર્મિનેટર અને પેલો એક માણસ નાનો થઈ જાય ને જાતના મૂવીઝ આવે છે. ઓકે, સો તમને એવું લાગે કે એ તમને ઓકે લાગે, પણ જયારે આપણા શાસ્ત્રોમાં લખ્યું છે that we don't accept. પણ યસ, in Satyug the age was 1 lakh years. People used to live. કરદમ મુનિએ 10,000 વર્ષનું તપ કર્યું. 10,000 years ભગવાનનું નામ લીધું અને ભગવાન પ્રસન્ન થયા. ભગવાને એમને તો એટલા માટે તપ કર્યું હતું કે મારે યોગ્ય પત્ની આપો. ભગવાને તો એક સ્ટેપ આગળ આશીર્વાદ આપી દીધો કે હું તમારા ઘરે પુત્ર તરીકે જન્મીશ. રાઈટ. દેન કપિલ મુનિ કેમ. So it was possible in Satyayug because the life was 1 lakh years. Okay, તો હું જઈને હું 1000 વર્ષ ધ્યાન કરી શકું. રાઈટ. સેટલ થાય ને, માઇન્ડ સેટલ થાય. ઓકે, ધીમે ધીમે વિચારો જાય, દેન આઈ કેન ફોકસ. અત્યારનો સમય કેવો, મને ખબર નથી કે હું કાલે જીવીશ કે નહીં જીવું. રાઈટ. ઇટ્સ અ વેરી શોર્ટ લાઈફ. પછી નેક્સ્ટ એટલે સત્યયુગમાં ધ્યાન વોઝ વેરી ઓકે પ્રોસેસ, બીકોઝ યુ હેવ ટાઈમ, યુ કેન ઇન્વેસ્ટ ટાઈમ. પછી દ્વાપર યુગ આવ્યો. દ્વાપર યુગમાં પ્રોસેસ જે છે વધારે ઇફેક્ટિવ પ્રોસેસ વોઝ કે યજ્ઞ કરી શકે, કારણ કે એ વખતે શુદ્ધતા હતી લોકોમાં અને શુદ્ધ જેને કહેવાય ઉચ્ચારો પણ કરી શકતા હતા અને જેને ઘી દૂધની કમી નહોતી. તો બધી જ રીતે ઇટ વોઝ કન્વિનિયન્ટ. સો પીપલ યુઝ ટુ ડુ યજ્ઞાસ. પછી ત્રેતા આવ્યો. ત્રેતા યુગમાં એક સ્ટેપ ફર્ધર ચેન્જ થયું કે યુ કેન ડુ મંદિરમાં ભગવાનની પૂજા અથવા ભગવાનને સ્થાપના કરીને એમની પૂજા કરવી, મૂર્તિ પૂજા, નારદ પંચરાત્રિ કેવી હતી. That is what. પણ કળિયુગમાં all these things are not possible. અત્યારે તો કોરોના આવી ગયો, ઘણા બધા મંદિરો લોક છે. ઓલમોસ્ટ couple of years many temples, big temples were locked. Yes, it is not possible. કળિયુગમાં શું પોસિબલ છે? હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તમે ઇસ્કોન ટેમ્પલમાં જાઓ સવારની મંગલા આરતીમાં જજો. હા, ક્યારેક જન્માષ્ટમી હોય તો જાઓ, અથવા દર દિવસે બી રવિવારની રજા હોય તો તમે સવારના જાઓ નજીકમાં, તો 4:30 એવરી ડે 4:30 there is a મંગલા આરતી. અને મંગલા આરતી પછી બધા જ બેસીને સાથે બેસીને જપ કરે અને આખા મંદિરમાં અવાજો આવતા હોય. આપણે કરીશું ચાલુ, પણ ચારે બાજુથી દરેક જણ પોતાની રીતે કૃષ્ણજીને બોલાવતા હોય. એવરીબડી ઇઝ કોલિંગ. અને તમે સાંભળો ને તો તમને એમ થાય કે આટલા બધા બોલાઈ રહ્યા છે તો ભગવાન ચોક્કસ આવશે, મને પણ બોલાવવા દે. રાઈટ. સો લાઈક ધેટ. તો કલિયુગમાં ધીસ ઇઝ ધ વે. અને આ યજ્ઞ છે કલિયુગમાં. યજ્ઞા નામ જપ યજ્ઞોસ્મી, એટલે ભગવાને કીધું છે. સો ધીસ ઇઝ ધ પ્રોસેસ. તો કલિયુગમાં યજ્ઞ આ રીતે થઈ શકે. સત્યયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ. અને આ જે મંત્ર કરીએ છીએ એ મંત્ર કરતા પહેલા જે એક માળા હોય ને, માળાની ઉપરનો જે મણકો હોય એને સુમેરુ કહેવાય, મોટો મણકો. એ મણકા ઉપર આ માળા નહીં બોલવાની. એ જે મણકો છે એની ઉપર જે છે એની ઉપર આ પંચતત્વનો મંત્ર બોલવામાં આવે છે. આ જે છે માળા, દાખલા તરીકે માળા ચાલુ કરતા પહેલા આ જે મોટો મણકો છે એની ઉપર શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસરી ગૌર ભક્તવૃંદ. કારણ કે ચૈતન્ય મહાપ્રભુ એટલે શ્રી કૃષ્ણજી પોતે આવ્યા જયારે આ ધરાતલ પર, ત્યારે આ મહામંત્ર લઈને આવ્યા. બાકી બીજા બધા મંત્ર કેવા છે? કાનમાં બોલવાના.
કે કોઈને સંભળાય નહીં એવી રીતે બોલવાના. એટલે તમને જેને કહેવાય કે એનું જાહેરમાં વાત નથી શકે. જ્યારે આ જે મંત્ર છે ઇટ કેન બી ટોકડ અપોન. તમે કોઈને મોટેથી કહી શકો, બધા જ લોકો એકબીજાને કહી શકે. અને જેવી રીતે સ્વાહા એમ કરીએ ને એવી રીતે આપણે જયારે મંત્ર બોલીએ હરે કૃષ્ણ, આપણા મોંમાંથી આહુતિ નીકળે ને આપણો કાન જે છે ને એ હવન્યું છે, હવનનું પાત્ર એમાં અંદર જાય છે અને એ રીતે કૃષ્ણજી આપણા હૃદય સુધી પ્રવેશ કરે છે. અને આ મંત્ર જે ચૈતન્ય મહાપ્રભુ છે એ શ્રી કૃષ્ણ પોતે જે છે એમના અવતાર રૂપે આવ્યા અને એમની સાથે નિત્યાનંદ પ્રભુ છે કે બલરામજીનો અવતાર છે. આજે અદ્વૈત પ્રભુ છે એ મહાવિષ્ણુ અને શિવજી સદાશિવનો કમ્બાઈન અવતાર છે. એવી રીતે જે ગદાધર પ્રભુ છે એ રાધાજીનો એના મૂળમાં આવ્યા છે. તો એ રીતે આ જે છે પંચતત્વનો મંત્ર બોલવાથી આપણને એક તો આપણે થેન્ક યુ કહીએ છીએ, ગ્રેટિટ્યુડ કહીએ છીએ અને આપણને હેલ્પ કરવા માટે કે ભાઈ હું માળા કરું, કારણ કે માળામાં હેલ્પ જોઈએ ને. ઇટ શુડ બી એબલ ટુ આજકાલ તો એવું હોય કે ભાઈ 5 મિનિટ બેસવાનું કહો તો ડિફિકલ્ટ લાગે, તો તમને હેલ્પ મળે કે બેસવાની, અને કંઈક અપરાધ થતો હોય એ દરમિયાન તો એ અપરાધ માફ થાય. સો ધીસ ઇઝ ધ પ્રોસેસ, વેરી ઇફેક્ટિવ પ્રોસેસ. જેને કહેવાય કે આપણે, મેં તમને કીધું કે 5 લાખ લોકોએ રજીસ્ટ્રેશન કરાયું, ઘણા બધા લોકોનો ફાયદો થયો, બટ ધીસ ઇઝ ધ પ્રોસેસ, ધીસ ઇઝ ધ મેઇન થિંગ જે ચૈતન્ય મહાપ્રભુએ આપી. ઇસ્કોનમાં 99% ઓફ ઇસ્કોન ઇઝ હરે કૃષ્ણ મહામંત્ર ચેન્ટિંગ. 1% બાકી બધું જ આવી ગયું. તમે કંઈ પણ પકડો તો બાકી બધું 1% આવી ગયું, એવું પ્રભુપાદ કહે છે. એટલે ધીસ ઇઝ ધ બેઝ. આના ઉપર આખી ઇમારત છે ઇસ્કોનની, કૃષ્ણ ભાવનામૃતની. તો તમે કરો, તમને ચોક્કસ તમને અનુભવ જેને કહેવાય ને લાગશે. આપણે આપણી સાથે અત્યારે લગભગ 25-30 એવા આગળની બેચના પાર્ટિસિપન્ટ્સ, વોલેન્ટિયર્સ છે કે જે બધાએ તમે જુઓ તો રેગ્યુલર જપ કરે. આનાથી આગળ તમે આવો નેક્સ્ટ લેવલ 2માં, તો ત્યાં આગળ બી સાધના ચાર્ટ ને એ બધું હોય છે, તો એમાં પણ લોકો ભરતા હોય છે. અને જસ્ટ when they start ના એટલો આનંદ આવે ને કે તમને એમ લાગે કે ઓકે લેટ મી કન્ટિન્યુ, લેટ મી ઇન્ક્રીઝ. એમ જસ્ટ યુ સ્ટાર્ટ 1 રાઉન્ડ, નથિંગ. તમારે બીજું કાંઈ વિચારવાની જરૂર નથી. એનો મતલબ ખબર પડે ન પડે, કાંઈ મતલબની જરૂર નથી. આ મોટામાં મોટો યજ્ઞ છે જે ભગવાન કહે છે ને, યજ્ઞ કરો. ધીસ ઇઝ ધ બિગેસ્ટ સેક્રિફાઈસ, મોટામાં મોટો યજ્ઞ છે. સો પ્લીઝ ડુ ધેટ. અને જાપ કેવી રીતે કરવો, જેવી રીતે મેં સમજાવ્યું, 108 મણકા છે. એકચ્યુઅલી 108 ગોપીઓ છે ભગવાનની, જે મેઇન ગોપીઓ છે, અથવા તો 108 ઉપનિષદો છે, એટલે 108 મણકા છે. કોઈ કે શું કામ 108 છે? અને આ રીતે જે પ્રભુપાદે પકડી છે એવી રીતે તમે પકડી શકો, અથવા ગૌમુખીમાં અંદર રાખી શકો. તમે ઇસ્કોન ઉપર મેંગલુરુની વેબસાઇટ પરથી ઓર્ડર કરો ને બુક્સ લેવલ 1ની, તો એની સાથે એક ગૌમુખીને માળા આવે. એટલે દાખલા તરીકે આવી ગૌમુખી હોય ને તો એક આપણી જે પહેલી આંગળી હોય એને દૂર રાખવાની, કારણ કે અહંકારની, મિથ્યા અહંકારની આંગળી છે. અને બાકી તમે અંદર રાખીને સરસ માળા કરી શકો. એની સાથે કાઉન્ટર આવે એટલે તમે ગણી પણ શકો. એક માળા થાય તો આમ કરીને મણકો ફેરવી શકાય. અને ઇટ્સ વેરી હેન્ડી. તમે દાખલા તરીકે ક્યાં જવું હોય તો આમ ગળામાં લટકાવી દો તો ગળામાં લટકી પણ જાય. એટલે ઓલ ધ વે ઇટ ઇઝ વેરી કન્વિનિયન્ટ. તો યુ કેન ઓર્ડર ધેટ. અધરવાઇઝ તમે આંગળીથી ગણી શકો, ના હોય તો આમ વેઢા ઉપર ઘણાને આદત હોય છે. તો હરે કૃષ્ણ મહામંત્રનો જપ જે છે એ ખુદ ચૈતન્ય મહાપ્રભુ, હું ગ્રુપમાં 1-2 દિવસમાં મૂકીશ. There are 100 points કે why ચૈતન્ય મહાપ્રભુ is શ્રી કૃષ્ણ himself. કેવી રીતે કૃષ્ણજી આવ્યા, પ્રચ્છન્ન અવતાર છે એમનો. બહુ ઓછા લોકો એમને ઓળખી શકે, કારણ કે મેં તમને કીધું જ્યારે આવ્યા ને ત્યારે પૂરેપૂરો જેને કહેવાય ને કે આખો કૃષ્ણનું જે જાણવાનું વિજ્ઞાન છે એ બિલકુલ નેસ્ત નાબૂદ થઈ ગયું હતું. વૃંદાવન જે છે આખી સપાટ જમીન વેરણ બની ગયું હતું. એમને એક સ્થળ શોધ્યા, ત્યાં આગળ એમના ગોસ્વામીજીઓને મોકલ્યા. મેં કાલે કીધું હતું કે મોટું મંદિર જેમને બનાવ્યું એક સૌથી પહેલા રાધા મદન મોહન, ને ધીરે ધીરે લોકો આવતા ગયા, કારણ કે કૃષ્ણની ભૂમિ છે ને, ઇટ્સ અ વાઇબ્રેટિંગ. અને ત્યાં આગળ 5000 મંદિર બની ગયા. અને એમને આ હરે કૃષ્ણ મહામંત્ર જે છે સામાન્ય લોકોને આપ્યો, આપણા બધાને. તો કળિયુગનો આ યજ્ઞ છે. સો પ્લીઝ ડુ ચેન્ટ હરે કૃષ્ણ એન્ડ બી હેપી. કેવી રીતે કરી શકાય? ઘરમાં કરી શકાય, એના કોઈ નિયમ નથી. સારામાં સારું એ છે ઘરમાં કરી શકાય. એનું કીર્તન પણ કરી શકાય લોકો સાથે બેસીને, અથવા શેરીઓમાં પણ તમને ખબર હશે કીર્તન ચાલતું હોય છે, અથવા તો તમે એકલા હો ત્યારે પણ કરી શકો. દેર ઇઝ નો નીડ. બરાબર, ઇટ્સ અ સો સિમ્પલ પ્રોસેસ. પરિવારની સાથે લોકો કરતા હોય છે. બૃહદ નારદી પુરાણ છે, એમાં લખ્યું છે હરેર નામ હરેર નામ હરેર નામ એવ કેવલમ 3 વાર. કલૌ નાસ્તેવ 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 ગતિરન્યથા. એટલે કલિયુગમાં મોક્ષ પ્રાપ્ત કરવાનો એક જ રસ્તો છે, હરિનામ હરિનામ અને હરિનામ. બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી. 3 વાર કહેવામાં આવ્યું છે. એટલે ઇટ્સ અ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ પ્રોસેસ. 3.13 યજ્ઞશિષ્ટા સિન સંતો મુચ્યંતે સર્વ કિલ્બિષે ભુજ્યતે તે ત્વગમ પાપા યે પચંત્યાત્મ કારણાત. તો આપણે જો યજ્ઞ સિવાયનું જો ભોજન લઈએ ને તો એ ભોજન એ શું છે? પાપ છે. એટલે બહુ ક્લિયરલી કહેવામાં આવ્યું છે. એટલે આપણે હંમેશા ભગવાનને અર્પિત કરીને જ ખાવું જોઈએ. અન્નાદ ભવંતિ ભૂતાની પર્જન્યાદ અન્ન સંભવ યજ્ઞાદ ભવતી પર્જન્યો યજ્ઞ કર્મ સમુદ્ભવ. એટલે આખું આ ચક્ર જે છે અહીંયા આગળ બતાવેલું છે કે
જે વેદો છે અથવા એમાંથી આપણને જ્ઞાન મળે છે કે શું કરવું જોઈએ, અને દરેક વ્યક્તિ પોતાના એના પ્રમાણે કાર્ય કરે છે. યજ્ઞ થાય છે, યજ્ઞથી વરસાદ આવે છે, વરસાદથી ધન ધાન્ય બને છે, અને ધન ધાન્યમાંથી ફરીથી જેને કહેવાય કે આપણને જેને કહેવાય કે જીવવાની શક્તિ મળે છે. બેસિકલી લોકો એવું કહે કે પેલા ગરમી પડે ને વાદળા થાય એટલે વરસાદ થાય, બરાબર, પણ ઘણીવાર 5-5 વર્ષ સુધી દુકાળ પડે છે, ત્યારે શું વાદળા નથી બનતા? ત્યારે શું બાષ્પીભવન નથી થતું? ધેર ઇઝ અ સાયન્ટિફિક પ્રોસેસ. એક એક બુંદ ક્યાં પડશે, કે ક્યારે પડશે, કેટલી સ્પીડથી પડશે, એવરીથિંગ ઇઝ કરીએ તો આપણે જે છે આમાંથી બચી શકીએ છીએ. તો કલિયુગનો યજ્ઞ છે હરે કૃષ્ણ મહામંત્ર. તસ્માત સક્ત સતતમ કાર્યમ કર્મ સમાચર અસક્તો યાચરન કર્મ પરમાત્મોતિ પુરુષ. એટલે આસક્ત થયા વગર કાર્ય કરવું છે. અને આપણે શું કામ કરવું જોઈએ? યદ્યદ આચરતી શ્રેષ્ઠ તત્તદ દેવેતરોજન સયત પ્રમાણમ કુરુતે લોકત તદ અનુવર્તતે. મહાપુરુષો જેવું આચરણ કરે એવું બધા કરે. ઘરમાં પપ્પા કે મમ્મી જેવું કરે બાળકો ઓટોમેટિક કરે, તમારે શીખવાડવાની જરૂર જ નહીં. હું જ મોબાઈલ લઈને આમ બેસી રહેતો હોઉં કલાકો સુધી, તો સ્વાભાવિક છે બાળકોને પણ એમ થાય કે આમાં બહુ ઇન્ટરેસ્ટ છે, રાઈટ. હું જ મોબાઈલની પેલા ટીવીની રિમોટ પકડીને બેસી જતો, તો ઓબ્વિયસલી ચિલ્ડ્રન વિલ ડુ લાઈક ધેટ. સો જે મહાપુરુષો કરશે એવું બધા કરશે. ન બુદ્ધિ ભેદમ જનયેદ જ્ઞાનામ કર્મ સંગીનામ જો સૈયદ સર્વ કર્માણી વિદ્વાન યુક્ત સમાચરણ. એટલે વિદ્વાન વ્યક્તિઓએ જે છે એ આવા કાર્યોને પ્રોત્સાહન આપવું નહીં, અને જે આપણા કુટુંબને પણ પ્રેરણા મળે. આપણે જે રોજ શ્લોકા બોલાય છે, એક બે વખત આપણે જોઈશું કે યંગ જે આપણા જે વોલેન્ટિયર્સ છે અમારા, એમના જે સંતાનો છે એ પણ એટલા સરસ, તમે જુઓ ગીતાના શ્લોકો બોલે, તમે આમ ખુશ થઈ જાઓ. 4થા કે 3જા ધોરણમાં ભણતા છોકરા છોકરીઓ અદ્ભુત ઉચ્ચારણ કરવા આપણે રોજે 7:30 આસપાસ ચાલુ કરીએ છીએ. તો દેટ ઇઝ વોટ, એમને પોતાના જીવનમાં એવું જીવ્યા છે કે એમના બાળકોને પ્રેરણા મળે છે, રાઈટ. પ્રકૃતિ ક્રિય માણાની ગુણை કર્માણી સર્વસ અહંકાર વિમૂઢાત્મા કરતા અહમિતિ મન્યતે. એટલે જે મિથ્યા અહંકારના પ્રભાવથી આપણને એવું લાગે કે હું જ બધું કરું છું, મને એટલું નોલેજ છે, મને એટલી શક્તિ છે, એટલા માટે મને આ બધું થઈ રહ્યું છે. પણ એકચ્યુઅલી 3 ગુણો જે છે, જેવી રીતે આ પપેટ શો દેખાય છે, આ 3 ગુણો છે. કયા કયા 3 ગુણો છે, કોઈને ખ્યાલ છે? હરે કૃષ્ણ, ક્વિકલી. દિશા માતાજી, યુ કેન અનમ્યુટ સમબડી. હરી બોલ. રજોગુણ, તમોગુણ ને સત્વગુણ. હરી બોલ, બહુ સરસ, થેન્ક યુ માતાજી. સો આ 3 ગુણો જે છે એનાથી આપણે બંધાયેલા હોઈએ છીએ, અને એના કારણે આપણને એવું લાગે કે હું પોતે કરું છું, પણ એ આપણે કરતા નથી. અર્જુન ઉવાચ, અર્જુન કહે છે આ બધી વાત તો બરાબર ભગવાન, તમે બધું કહો છો કે અનાસક્ત થઈને કામ કરો અને કોઈ ફળની આશા ના રાખશો, ને પણ તમે મને એક વસ્તુ કહો કે હું આવી રીતે કામ કરવા જઉં છું ને પછી થોડા ટાઈમ પછી હું ભૂલી જાઉં છું કે કેમ અનાસક્ત કામ કરું, પછી હું પાછું મારા ઇન્દ્રિય તૃપ્તિ માટે કામ કરું છું. એવું શું કામ? મને એવું લાગે છે જાણે મને કોઈ ખેંચતું હોય ને એવું. અર્જુન તો શુદ્ધ ભક્ત હતા, બરાબર, પણ એમને આ પ્રશ્ન આપણા બધા માટે પૂછ્યો છે. આપણે અહીંયા આગળ ગીતા સાંભળીએ ને આપણે એમ થાય કે મારે આવી રીતે જીવવું છે, પણ પછી થોડા ટાઈમ પછી પાછું ભૂલી જઈએ અને આપણે પાછું જે રૂટીન કરતા હોય કરવા માંડીએ. અર્જુન કહે છે કે બળજબરીથી હું ન કરતો હોઉં છતાં પાપ કરવા શું કામ કરવા પ્રેરાવું છું? એટલે ભગવાન કહે છે ધ્રુમેનાવ્રિયતે વની યથાદર્શો મલેન ચ યથોલ બેનાવૃતો ગર્ભ તથા તેનેદમાં આવૃતામ. જેવી રીતે અગ્નિ ધુમાડાથી, દર્પણ ધૂળથી અથવા ભ્રૂણ ગર્ભાશયથી આવૃત રહે છે, તેવી રીતે જીવાત્મા વિભિન્ન જેની છે એનાથી ગામથી આવૃત રહે છે. તસ્માત ઇન્દ્રિયાણ્યો નિયમ્ય ભરત વર્ષભ પાપમાનમ પ્રજહીયેનમ જ્ઞાન વિજ્ઞાન નાશનમ. ઇન્દ્રિયો, મન ને બુદ્ધિ કામના નિવાસ સ્થાનો છે, અને એના દ્વારા આ કામ છે વાસ્તવિક જ્ઞાનને ઢાંકી દે છે. તો આગળ કહે છે ઇન્દ્રિયાણી પ્રાણ્યાહુર ઇન્દ્રિયેભ્ય પરમ મન મનસસ્તુ પરા બુદ્ધિ બુદ્ધે યો બુદ્ધે પરતસ્તુ સ. ઇન્દ્રિયો કર્મેન્દ્રિયો કરતા મન ઇન્દ્રિયો કરતા ઉચ્ચતર છે, બુદ્ધિ મન કરતા ઉચ્ચતર છે, અને આત્મા બુદ્ધિથી પણ ઉચ્ચતર છે. તો આપણે આ જે છે એક સરસ ફોટો છે, એમાં ઘોડા છે એ 5 ઇન્દ્રિયો છે, પછી એની જે લગામ છે એ મન છે, અને એનો જે ચલાવવા વાળો છે એ બુદ્ધિ છે, અને પાછળ જે બેઠો છે એ આત્મા છે. આ યાદ રાખજો, હું ફરીથી પૂછીશ. તો આ જે છે એ આપણે વિચારીએ તો આપણે આપણી ઇન્દ્રિયોને છૂટી મૂકી દઈએ કે જેમ મજા કરવી એમ કરો, તો પછી મન તો એની પાછળ જવાનું જ છે. મન જાય તો પછી બુદ્ધિના હાથમાં કાંઈ કંટ્રોલ રહે નહીં, અને બુદ્ધિના હાથમાં કંટ્રોલ ના રહે તો આત્મા જે છે એ ખૂબ હેરાન થાય, જે આપણને અહીંયા દેખાય છે. ગમે તેવા રસ્તે આપણને ઘોડા લઈ જાય. સો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. ટેક અવે મેસેજીસ શું છે કે અકર્મ, વિકર્મ, નિષ્કામ કર્મ અને કર્મ,
તો પુણ્ય અને પવિત્ર કાર્ય કરો તો સારી પ્રક્રિયાઓ મળે, પાપ કાર્ય કરો તો ખરાબ પ્રક્રિયાઓ મળે. જેવું વાવીએ એવું લણીએ છીએ, અને સુખ દુઃખ જે છે એ આપણા ભૂતકાળમાં કર્મોને કારણે છે. સત્યયુગમાં ધ્યાન, ત્રેતાયુગમાં યજ્ઞ, દ્વાપરમાં મંદિર પૂજા અને કળિયુગમાં હરે કૃષ્ણ મહામંત્રનો જપ. સો વિથ ધેટ we complete our today's chapter. Hari Bol, Hare Krishna. So many messages today. We will take the questions if any. Before that, quiz આવી ગઈ છે. So દિશા માતાજી, would you like to tell something about quiz? કારણ કે બહુ ઇમ્પોર્ટન્ટ છે કે બધા quiz attend કરે. So મારી તમને બધાને વિનંતી છે કે please do attend the quiz. યસ, ક્વિઝમાં કંઈ કોઈને પ્રોબ્લેમ હોય તો તે મને કોન્ટેક્ટ કરી શકે છે. Yes, દિશા માતાજી is available. She is helping, serving. સ્વયંસેવક છે, પોતે સ્ટડી પણ કરી રહ્યા છે અને સાથે સાથે ભગવાનના કામમાં બહુ જ સપોર્ટ કરી રહ્યા છે. સો તમને બધાને ક્યાંય બી પ્રોબ્લેમ હોય, સી ઇઝ એડમિન ઇન અવર વોટ્સએપ ગ્રુપ, તો તમે એમને કોન્ટેક્ટ કરી શકો છો. પણ ક્વિઝ જરૂર ભરો, કારણ કે ક્વિઝ ભરવાથી રિવિઝન થઈ જાય છે. બીજું, ક્વિઝ ભરવાથી તમને વાંચવાની ઈચ્છા થાય. અને ત્રીજું કે એ ભગવાનનું કામ છે. એવું એટલા માટે કે તમે જેવી જેવી ક્વિઝ ભરો ને એટલું તમે ભગવાનના નોલેજ સાથે કનેક્ટ થાવ છો. સો ઇટ હેલ્પ્સ યુ ટુ કનેક્ટ વિથ ધ ભગવદ્ ગીતા. એટલે એના એમ માટેને બી કરવાનું. અને એનું ક્વોલિફિકેશન રાઉન્ડ કંઈક 40% રાખેલા છે. સો ઇટ ઇઝ ટુ ઓકે. આઈ મીન એનીબડી કેન સ્કોર. અને બીજી વાર પણ એટેન્ડ કરી શકાય છે, રાઈટ માતાજી? સો યસ, સો that's good. So please do that. Srila Prabhupada. Okay, questions open to the forum. I wanted to show one small video, but it may take some time to locate me. Meanwhile, questions are welcome. તમે unmute કરીને please કરી શકો છો. હરી બોલ, હરે કૃષ્ણ. ઓકે, if you don't, then મને વિડીયો મળી ગયો છે. Then I will share. બહુ સરસ વિડીયો છે. So we will show. It's a hardly 1 minute 40 seconds video. It will not take much time, but it's really wonderful video to see. Tick 1, tick 2, tick 3. Okay. Bhagavad Gita knows. We are at the present moment in our material condition. We are manufacturing ideas and being baffled also, because it is the business of the mind to create something and again reject it. Mind will think of it. Yes, let me do this. It will decide, oh, better not to do this. This is called sankalpa vikalpa, deciding and rejecting. And this is due to our unsteady condition in the material platform. But when we decide to act according to the supreme consciousness, at that stage, there is no such duality that let me do it or let me not do it. No. There is only one thing. Let me do it. Let me do it. Because it is sanctioned by the superior consciousness. The whole Bhagavad Gita is based on these principles of life. Okay. So that was it. ભગવદ્ ગીતાનો ઇસેન્સ પ્રભુપાદે સમજાયેલો છે. ભલે ઇંગ્લિશમાં હોય, ક્યારેક ભાષા પ્રભુપાદ છે ને ફોરેન ગયા ને તો ત્યાં આગળ શરૂઆતમાં એમને ભગવદ્ ગીતાનો ભાગવતમનું લેક્ચર કરતા તો એમની સાથે એક બે જણા હતા તો કે બહાર જે દારૂડિયા પડ્યા છે તો એ બેભાન થયેલા, તો પ્રભુપાદ કે એમને લાઈને અહીંયા બેસાડી દો. અને પ્રભુપાદ યુઝ ટુ ગીવ લેક્ચર. તો એ કે આ લોકોને શું ખબર પડશે કે નહીં, એના આત્મા તો સાંભળે છે ને. એટલે વર્ડ્સનું એવું છે, જે શુદ્ધ ભક્તના શબ્દો હોય ને એ બહુ જ જેને કહેવાય ને અસરકારક હોય. હી વોઝ અ પ્યોર ડિવોટી. ઇટ હેલ્પ્સ ટુ એલિવેટ અવર કોન્શિયસનેસ. આપણી ચેતનાને ઉપર લાવવા માટે ખૂબ હેલ્પ કરે.
સો વેધર વી નો વી ડોન્ટ નો, સમજ પડે ના પડે, ઇંગ્લિશ હોય, ગુજરાતી હોય, હિન્દી હોય, ડુ લિસન, ઇટ હેલ્પ્સ, હરી બોલ. યસ, સો મેની ક્વેશ્ચન્સ ઇન ચેટ બોક્સ, નોબડી વોન્ટ્સ ટુ ટોક ઇન પર્સન. વિડીયો ચાલુ કરીને તમે ઓડિયોથી બોલો તો બહુ મજા આવે. મને એવું લાગે કે હું તમારા બધાની સાથે છું, તમે મારી સાથે છો. ઓકે, સો ઓકે, ઇન્ક્રીઝ 70% ક્વોલિફાય. અરે 40% ક્વોલિફાય છે ને, કે 70%? મને તો ગઈ વખતે કીધું હતું 40% છે. સો એનીવે, તેજસ પ્રભુ, વી વિલ ચેક વિથ સેન્ટ્રલ, બટ આઈ થિંક ઇટ્સ અ 40% એઝ પર માય નોલેજ. આઈ વિલ ગેટ ઇટ ક્વોલિફાય. ઓકે, આગળની ક્વિઝને આપી હોય તો શું કરવું? દેટ આઈ થિંક એક દિવસે એક અધ્યાય ખુલવો જોઈએ જનરલી તો. આઈ ડોન્ટ નો. નિલેશભાઈ વસાવા, જ્યાં આપણા કામની કોઈ કિંમત ના હોય ત્યાં શું કરવું? હરિબોલ. બીજી કોઈ જગ્યા હોય તો શોધી લેવી, રાઈટ? પણ જ્યાં સુધી બીજી જગ્યા ના મળે ત્યાં સુધી પહેલી જગ્યા છોડવાની નહીં. દેટ ઇઝ ઇમ્પોર્ટન્ટ. ઓકે, ભગવાને કીધું છે કામ છોડવું નહીં, તો કામ તો પકડી રાખવાનું. પણ તમને એવું લાગે કે મને બીજી જગ્યાએ એપ્રિશિએટ થાય એવું છે તો યુ કેન ટ્રાય ફોર દેટ. એબ્સોલ્યુટલી નો પ્રોબ્લેમ, રાઈટ? હરિભક્તિ કરવી ખૂબ દ્રઢતાથી. યસ, ઓકે. પરેશ શાહ 80%. Okay, no more questions in chat box. In person, if anybody has a question, we can talk. હરે કૃષ્ણ પ્રભુજી, દર્શન ચાવડા બોલું છું મુંબઈથી. હરે કૃષ્ણ દર્શન પ્રભુ, બોલો. અરે પ્રભુજી, મેં તમને ફર્સ્ટ આપણે તમને સવાલ પૂછ્યો, મહાભારત ગ્રંથ મહાભારત થતા પહેલા લખાયેલું કે પછી લખાયેલું? નહીં સમજો તમારો પ્રશ્ન, જરા ફરીથી પૂછો ને. જે મહાભારત ગ્રંથ છે જે આપણે વાંચીએ છીએ, એ મહાભારતનું યુદ્ધ થતા પહેલા લખાયેલું કે મહાભારતનું યુદ્ધ થઈ ગયા પછી લખાયેલું? ઓહો, અચ્છા. પહેલા તો એક વસ્તુ હું કહી દઉં કે હું આમાં એટલો બધો ડીપમાં મહાભારતમાં પર્ટિક્યુલરલી ઉતર્યો નથી, કારણ કે મારો સબ્જેક્ટ જે ઇન્ટરેસ્ટ છે એ ભગવદ્ ગીતાનું જ્ઞાન છે. સો મને એમાં થોડું વધારે ઇન્ટરેસ્ટ અને હોવાથી હું એમાં જ વધારે ઇન્વેસ્ટ કર્યું છે. પણ અનધર ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ ઇઝ કે એ ક્યારે લખાયો છે, તો આઈ થિંક